दोस्तों आगळ વધીએ પહેલા સબસ્ક્રાઇબ બટન જરૂરથી દબાવો અને હા બેલ બટન પણ જ દબાવો જેથી દરેકે દરેક વિડિયો જલ્દી મળી શકે। गुड मॉर्निंग मित्रों, आगळना लेक्चर में आपणे मोनेरा सृष्टि के जेने आपणे आदिकोष केन्द्रीय सृष्टि तरीके ओळखीए छीए एनी अंदर एना मुख्य सभ्य तरीके बेक्टेरियानी विगतवार चर्चा करेली छे। बेक्टेरियाना आकारने आधारे प्रकारनी चर्चा करी, गोलाणु, दंडाणु, सर्पाणु अने वक्राणु, बराबर। आज रीते आगळ आपणे आज बेक्टेरिया हता एने बे पार्ट्स में डिवाइड करेला छे। एक छे आर्की बेक्टेरिया अने बीजू जे छे आजे चर्चा करवानी छे यू बेक्टेरिया। आर्की बेक्टेरियानी आपणे तमने मैं समझूती आपी छे के जेनी अंदर विपरीत परिस्थिति में जीववा माटेनी कैपेसिटी छे। आ उपरांत आ बेक्टेरिया जे छे रोगकारक बेक्टेरिया नथी। विपरीत परिस्थिति में एना निवासस्थान ने आधारे आपणे अतिशय क्षारयुक्त वसवाट में जीवे तो आपणे एने हेलोफिलस कहता, अने ज रीते मिथेन उत्पन्न करे तो मिथेनोजेन्स कीधा था। अने गरम पाणीना जरा ज्यां 80° सेल्सियस तापमान होय छे एनाथी पण वधारे तापमान में पण जीवे छे एवा बेक्टेरिया ने आपणे थर्मो एसिडोफिलस कीधा था। आज रीते मिथेन में केवी रीते कया घटकोमांथी मिथेन बनावे छे एनी मैं समझूती आपी थी। कादवयुक्त वसवाट छे तो जेने आपणे कडण भूमि कहीए छीए एमां CO2 मिथेन बनावे छे। केटलाक एक्स्ट्रा उदाहरण मिथेनोकॉक्स एवुं समझाव्युं हतुं। आगळ सेल्युलोज के जेनी कोष दीवाल बनेली छे, बराबर। कोष दीवाल शानी बनेली छे तो सेल्युलोजनी, बराबर। नॉर्मली आवी कोष दीवालने प्राथमिक कोष दीवाल कहेवाय। तो ज्यारे आ बेक्टेरिया एमां मैं तमने मिथेनोकॉक्स जेवा बेक्टेरियानी वात करी थी, पछी मिथेनो बेक्टेरियम छे के जे छाणनी अंदर जे अपाचित खोराक जे छे एमां सेल्युलोजनुं आथवण करे छे, मतलब अजारक श्वसन करे छे अने ए समय दरमियान मिथेन बनावे छे। अने बीजा बेक्टेरिया जे रूमेनोकॉक्स कीधेता, अने रूमेनोकॉक्स बेक्टेरिया के जे पाचन नळी छे प्राणीओनी, ढोर छे, गाय भैंस जेवा, એમના રૂમેનની અંદર જોવા મળે છે અને એ પરથી એમનું નામ રૂમેનોકોક્સ આપેલું છે। અને એ બી જે ખોરાક છે એમાં સેલ્યુલોઝ હોય છે, બરાબર, કોષ દિવાલમાં હાજર, અને એનું આથવણ કરે છે। તો આ રીતે આપણે આગળના લેક્ચરમાં આ સમજૂતી આપી હતી। આજે મિત્રો આપણે યુ બેક્ટેરિયા વિશે ચર્ચા કરવાની છે, ઓકે। યુ બેક્ટેરિયા आ मोनेरा सृष्टिना ज सभ्यो छे, एटलू याद राखीशुं मित्रों, ओके। आ यू बेक्टेरिया ने सत्य अथवा साचा बेक्टेरिया तरीके ओळखवामां आवे छे। बेक्टेरिया तरीके पण ओळखाय छे। आ बेक्टेरियानी भी घणी एवी खासियतो छे अने खासियतोने आपणे वन बाय वन समझवानो प्रयत्न करवानो छे। तो आ बेक्टेरियामां जे यू बेक्टेरिया के जेने आपणे साचा बेक्टेरिया तरीके ओळखाव्या छे, बराबर, ए बेक्टेरियानी आपणे कोष दीवालनी वात करीए छीए। कोष दीवाल, बराबर। तमे जाणो छो मित्रों के आर्की बेक्टेरिया जे छे एमां कोष दीवाल पेप्टिडोग्लाइकेननी नथी बनेली, जटिल पॉलिसेकेराइडनी कि जटिल पॉलीपेप्टाइडनी बनेली छे, ओके। आगळना लेक्चरमां मैं तमने समझूती आपेली छे। ज्यारे यू बेक्टेरिया जे छे एनी कोष दीवाल पेप्टिडो ग्लाइकेन नामना घटकनी, पेप्टिडो ग्लाइकेन अथवा म्यूरिननी बनेली छे, म्यूरिननी बनेली छे, ओके। तो आ वस्तु याद राखीशुं आपणे मित्रों। घणा एवा एक्स्ट्रा मुद्दा भी आपणे समझवाना छे कि जेमां थोड़ुं कोष दीवालमां चेन्जीस पण होय छे, ओके। मेन छे आ यू बेक्टेरिया के जेने आपणे साचा बेक्टेरिया कीधा एमां कोष दीवाल पेप्टिडो ग्लाइकेननी बनेली छे। ए ज रीते आ बेक्टेरिया जो चलित होय तो, चलित होय तो कसा हाजर छे। मैं तमने आगळना लेक्चर में भी कीधुं तुं के बेक्टेरिया विशे
एनी कद एनी कोष दीवाल एनु कोष रसपटल एना कोष केन्द्र वगैरह विषे बहुज डिटेल में आ प्रकरण नंबर आठ में आप स्टडी करवानु छे। तो अँ कसा जे छे तो नॉर्मली हूँ तमने एक बेक्टेरिया ड्रॉ करूँ छू बराबर जेना द्वारा तमने थोड़ोक अंदाज आए आने भी बेक्टेरिया छे एमा भी कोष दीवाल अंदरनी बाजुए कोष रस जोवा मळे छे કોષની અંદર જે રસ હોય એને કોષરસ કહેવામાં આવે છે અને કોષરસની ફરતે જે પટલ હોય છે એને કોષરસ પટલ કહેવાય છે, યાદ રાખીશું। બેક્ટેરિયાના અંદર બહારની બાજુએ તો કોષ દિવાલ છે જ, અને કોષ દિવાલ છે એ સાની બનેલી છે મિત્રો, તો પેપ્ટિડો ગ્લાયકેનની, ઓકે। પછી અંદરની બાજુની એક પટલ હોય છે જેને કહેવામાં આવે કોષરસ પટલ। પ્રાણી કોષ છે, એનિમલ સેલ, તો એમાં કોષ દિવાલ હોતી નથી, તમે જાણો છો। અને તો એવા સમયે સૌથી બહારની બાજુનું પડ હોય તો કોષરસ પટલ હોય છે, એનું બંધારણ, એના વિવિધ પ્રકારના મોડેલ એ બધું પ્રકરણ નંબર આઠમાં ડિટેલમાં આપણે સમજીશું। તો આ જ રીતે આ જે કોષ દિવાલ છે તે કોષ દિવાલની અંદરની બાજુએ જે પટલ જોવા મળે છે જેને કોષરસ પટલ કહેવામાં આવે છે। મિત્રો, થોડીક એક્સ્ટ્રા માહિતી તરીકે યાદ રાખીશું, આ કોષરસ પટલ લિપોપ્રોટીનનું બનેલું છે। લિપોપ્રોટીન, સંધિને છૂટી પાડો છો, લિપિડ પ્લસ પ્રોટીન, તો એને શું બોલવામાં આવે છે, લિપોપ્રોટીનનું બનેલું છે, ઓકે। નેક્સ્ટ લઈએ છીએ મિત્રો, તો આ રીતે અંદરની બાજુએ જે બેક્ટેરિયા જે છે એમાં અંદરથી આ રીતે ઉપસેલી એક રચના જોવા મળે છે, અને એ રચના છે એને કસા તરીકે ઓળખવામાં આવે છે, બરાબર। અને આ કસા મારફતે જ બેક્ટેરિયા જે છે એ જો ચલિત હશે તો કસા પ્રેઝન્ટ હશે, બરાબર। જેમ પેરામેશિયમમાં પક્ષ્મ છે, બરાબર, એવી કેટલીક લીલ છે યુગલીના એવી લીલ કે જેમાં કસા છે, એવી રીતે આ બેક્ટેરિયા છે કે જે ચલિત છે તો એમાં કસા જોવા મળે છે, ઓકે। કસાની અંતસરચના કેવી હોય છે એ આપણે આ ચેપ્ટરમાં ચર્ચા કરવાની નથી, તો આપણે યાદ રાખીશું કે જો બેક્ટેરિયા ચલિત છે, યુ બેક્ટેરિયા, તો એમનામાં કસા હોય છે। એક એક્સ્ટ્રા યાદ રાખવાનું છે મિત્રો કે આ રીતે બેક્ટેરિયાની અંદર કેટલીક ઉપસેલી રચનાઓ બહારની બાજુએ જોવા મળે છે અને એને કહેવામાં આવે છે મિત્રો પીલી, ઓકે। આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર જ્યારે બેક્ટેરિયામાં પ્રજનનનો ટોપિક સ્ટડી કરવાનો છે એ સમયે આ પીલી ખૂબ અગત્યની છે। જ્યારે બેક્ટેરિયા પ્રજનન કરે છે એ સમય દરમિયાન પીલી જે છે એ સયુગ્મનમાં મદદ કરે છે। સયુગ્મનનો મતલબ બે બેક્ટેરિયા એકબીજાની નજીક આવે છે, બરાબર, જેમાં પીલીનો પાર્ટ્સ મહત્વનો છે, ઓકે। તો આ રીતે આપણે કસાની થોડીક માહિતી લીધી છે। નેક્સ્ટ લઈએ છીએ મિત્રો કે આ યુ બેક્ટેરિયા છે એને પોષણને આધારે, પોષણને આધારે ત્રણ ભાગની અંદર આપણે વર્ગીકૃત કરેલા છે। એક એવા બેક્ટેરિયા કે જે પોતાનો ખોરાક જાતે બનાવે છે તેને સ્વાવલંબી તરીકે ઓળખીએ છીએ, જે બીજા પર ખોરાક માટે આધાર રાખે છે એને વિષમપોષી અથવા પરપોષી, પર મતલબ બીજું, પરપોષી તરીકે, અને કેટલાક એવા બી બેક્ટેરિયા છે જે કે જે સહજીવી હોય છે, ઓકે। સહજીવીમાં મેઇન મિત્રો અહીંયા જ આપણે એની ટોપિકની થોડીક ચર્ચા કરી નાખીએ છીએ કે સિંબી કુળની વનસ્પતિ, મેં તમને આગળના લેક્ચરમાં થોડુંક સમજાવ્યું હતું, સિંબી કુળની વનસ્પતિ અને રાઇઝોબિયમ, રાઇઝોબિયમ બેક્ટેરિયા, આ બંને જે છે એ સાથે જીવે છે, અને બંને સિંબી કુળ મતલબ કઠોળ વર્ગ અને રાઇઝોબિયમ બેક્ટેરિયા બંનેનું સાથે જીવન હોય છે, જે બંને એકબીજાને મદદરૂપ થાય છે। આપણે ડિટેલમાં સ્વાવલંબી અને વિષમપોષી વિશે સમજવાનું છે। સ્વાવલંબી જે છે એને સ્વોપજીવી તરીકે પણ ઓળખવામાં આવે છે, પોતાના પર જ આધાર રાખીને જીવવું, જેને આપણે શું કહીએ છીએ, સ્વોપજીવી, ઓકે। હવે સૌથી પ્રથમ આપણે મિત્રો સ્વાવલંબી સ્વાવલંબી બેક્ટેરિયા વિશે આજે સ્ટડી કરવાની છે।
મેઇન આપણે એનસીઆરટીના બેચ ઉપર જ થોડીક એક્સ્ટ્રા ઉદાહરણ અને થોડુંક વધારે માહિતી હું તમને આપતી રહીશ. તમારે એટલું ખાસ મિત્રો ધ્યાન રાખવાનું છે. ઓકે, તો સ્વાવલંબી જે બેક્ટેરિયા જે છે એના બે પાર્ટ્સ પડે છે, પોતાના પર જ ખોરાક માટે આધાર રાખવો, બરાબર. તો એનો એક ભાગ જે છે એ છે મિત્રો પ્રકાશ સંશ્લેષી સ્વાવલંબી, બરાબર. મતલબ કે પ્રકાશ સંશ્લેષણ કરીને પોતાનો ખોરાક બનાવે છે. અને બીજું જે છે જે મેં તમને અગાઉ બી થોડુંક એક્સ્ટ્રા એડવાન્સમાં સમજાયેલું છે એ છે રસાયણ સંશ્લેષી સ્વાવલંબી. ઓકે, આજે આપણે આ બંને વિશે થોડીક વધારે ડિટેલમાં માહિતી લેવાની છે. ઓકે, મેઇન એનસીઆરટીના બેઝ ઉપર જ આપણે ચર્ચા કરીશું. ઓકે, સૌથી પહેલાં આપણે આ ટોપિક ઉપર ચર્ચા કરીએ છીએ પ્રકાશ સંશ્લેષી સ્વાવલંબી. ઓકે, તો પહેલાં તો એવા કયા સજીવો છે કે જે મતલબ એવા કયા બેક્ટેરિયા છે કે જે પ્રકાશ સંશ્લેષી સ્વાવલંબી તરીકે ઓળખાય છે. ઓકે, એ આપણે પહેલાં સમજવાનું છે. તો એના ઉદાહરણ લઈએ તો મિત્રો એ છે સાયનોબેક્ટેરિયા. ઓકે, એ વિષમપોષી બેક્ટેરિયા કરતાં અલગ છે. સાયનોબેક્ટેરિયા છે એને બીજા એક્સ્ટ્રા નામ તરીકે ઓળખવામાં આવે છે. હું તમને જેટલા નામ અહીંયા સ્ટડી કરાવું એ ધ્યાન રાખીશું. એને નીલ હરિત લીલ બી કહેવાશે. જો યાદ રાખો છો આપણે જેટલી બી જેટલા પણ સજીવોની ચર્ચા કરીએ છીએ બધા એક કોષી છે. કેમ? કારણ કે તમે જાણો છો કે મોનેરા કેવા છે, એક કોષી છે, એટલા માટે. ઓકે, તો નીલ હરિત લીલ જેને આપણે બીજા નામે ઓળખીએ મિત્રો, તો ઇંગ્લિશમાં એને બોલીએ છીએ મિત્રો બ્લુ ગ્રીન આલ્ગી. ઓકે, અને એને આધારે એનો શોર્ટ ફોર્મ બનાવીએ છીએ મિત્રો બી જી એ. ઘણી વાર તમે આવું કોઈ ઓબ્જેક્ટિવ જુઓ છો, રેફરન્સ બુક તમે સોલ્વ કરો છો, પહેલાં તો તમારો કોઈ પણ ટોપિકને લગતો કોન્સેપ્ટ ક્લિયર રાખો છો, બરાબર. અને પછી જ્યારે કોઈ ઓબ્જેક્ટિવને તમે સોલ્વ કરો છો ક્યાંકથી તમને મળી જાય છે તો એ ઓબ્જેક્ટિવને કોઈક વખતે બીજીએ લખેલું હોય તો તમારે કન્ફ્યુઝ થવાની જરૂર નથી. શોર્ટ ફોર્મ છે બ્લુ ગ્રીન આલ્ગી. ઓકે, તો આ રીતે આ સ્વાવલંબી બેક્ટેરિયા છે એમાં સાયનોબેક્ટેરિયાનો સમાવેશ થાય છે. અને આ જે સાયનોબેક્ટેરિયા છે એના બી એક્સ્ટ્રા ઉદાહરણ છે, એના બીના છે, નોનસ્ટોક છે, માઇકોસિસ્ટિસ છે, થોડાક એક્સ્ટ્રા ઉદાહરણ છે, સ્પાઇરુલિના છે, ઓસિલેટોરિયા છે. ઓકે, તો આવા જે છે બધા જ બ્લુ ગ્રીન આલ્ગીના ઉદાહરણ છે. અને અમુક ઉદાહરણ હું તમને કહેતી રહું છું એ અમુક ધોરણ 12ના ચેપ્ટરમાં બી ઓસિલેટોરિયા છે, ઇવન પ્રકરણ નંબર 3માં બી સ્પાઇરુલિના જેવા નામ તો આવવાના જ છે. ઓકે, તો અહીંયા સાયનોબેક્ટેરિયાની મેઇન આપણે હવે વન બાય વન ચર્ચા કરવાની છે. ઓકે, એને આપણે પ્રકાશ સંશ્લેષી કીધા. વાય? એવું તે શું કારણ છે કે પ્રકાશ સંશ્લેષણ કરે છે? ઓકે, તો તમે જાણો છો મિત્રો કે પ્રકાશ સંશ્લેષણ કરવા માટે વનસ્પતિમાં રંજક દ્રવ્ય હોવું જોઈએ. મેં તમને થોડીક માહિતી એક્સ્ટ્રા આપી હતી કે દાખલા તરીકે આપણી આજુબાજુ જે વનસ્પતિ જોવા મળે છે એમાં કોષની અંદર હરિતકણ નામની અંગિકા હોય છે, જેને આપણે કોષનું રસોડું કહીએ છીએ, બરાબર. અને એમાં ક્લોરોફિલ નામનું દ્રવ્ય છે, એ બી હરિતકણમાં કોઈ પ્રોપર પ્લેસ ઉપર હોય છે, બરાબર. એ બી આપણે સ્ટડી કરવાનું છે. વન બાય વન જેટલા બી ચેપ્ટરો આપણે કન્ટિન્યુ થશે એમ થોડો તમારો કોન્સેપ્ટ એકદમ ક્લિયર થતો જશે. તો એમનામાં ક્લોરોફિલ નામનું દ્રવ્ય હોય છે. મોટાભાગની વનસ્પતિમાં મેઇન ક્લોરોફિલ હોય છે. એના બી બે ટાઈપ છે, ક્લોરોફિલ એ અને ક્લોરોફિલ બી. પણ ક્લોરોફિલ એ લીલા રંગનું છે, માટે એ પ્લાન્ટ આપણને લીલા રંગનો દેખાય છે, સિમ્પલ વસ્તુ છે. ઓકે, એમ સાયનોબેક્ટેરિયા જે છે એને નીલ હરિત લીલ તરીકે ઓળખવામાં આવે છે. તો એમાં લીલી વનસ્પતિ જેવું એક કોષી છે, એટલા માટે એને આ સૃષ્ટિમાં મૂકેલી છે. ઓકે, એવા બેક્ટેરિયા એવી નીલ હરિત લીલ કે જે એક કોષી છે, બરાબર. તમે જુઓ છો માઇક્રોસ્કોપમાં તો ઘણીવાર અથવા તમે કે આજુબાજુમાં બી જુઓ છો પાણીની ટાંકીમાં બી આવી લીલ થતી હોય છે, પણ તમને એવું ખબર જ ના પડે કે આ એક કોષી છે કે બહુ કોષી છે. એની અંતસ્રચનાને બધું જોઈએ તો અંદાજ આવે છે. તો લીલી વનસ્પતિ જેવું ક્લોરોફિલ
જોવા મળે છે એ હાજર ઓકે આ એ ક્લોરોફિલ છે એના ટાઈપ્સ છે ઓકે જ્યારે આપણે લીલ વિભાગ વિશે ભણીશું ત્યારે અલગ અલગ પ્રકારના રંજક દ્રવ્યોની ચર્ચા કરીશું ઓકે તો અહીંયા ક્લોરોફિલ એ છે બરાબર આ ઉપરાંત બીજા પણ પ્રકારના રંજક દ્રવ્યો હોય છે ઓકે જસ્ટ હું તમને થોડાક નામ બોલું છું ઓકે તો એમાં ક્લોરોફિલ એ ઉપરાંત ફાઇકોસાયનિન નામનું રંજક દ્રવ્ય બી હોય છે બરાબર છે એમ તમે સમજો મિત્રો કે પાણીનો ગ્લાસ છે કાચનો એમાં તમે સિમ્પલ પાણી ભરો છો તો એ ટ્રાન્સપરન્ટ ને એવું લાગશે પણ તમે બીજા ગ્લાસમાં સિમ પાણી લઈને એમાં ઇંક નાખો છો બરાબર સાઈન નાખો છો બ્લુ કલરની તો તમને એ ટ્રાન્સપરન્ટ ગ્લાસમાંથી એ પાણી આપણને બ્લુ કલરનું લાગે છે જો તમે એમાં રેડ કલર કોઈ નાખો છો તો રેડ લાગે છે એનો મતલબ કે પાણીમાં તમે કયો રંગ નાખ્યો છે એ પ્રમાણે એનો રંગ જોવા મળે છે એમ અહીંયા પણ એવું જ છે કે કોષની અંદર કયા પ્રકારનું રંજક દ્રવ્ય છે એને આધારે એ લીલ દેખાતી હોય છે ઓકે ઘણી લીલ લાલ રંગની બી હોય છે બરાબર બદામી રંગની બી લીલ જોવા મળે છે ઓકે એઝ ઇટ ઇઝ મેં તમને જે પાણીનું ઉદાહરણ સમજાવ્યું એ જ રીતે છે એમ ક્લોરોફિલ એ મેઇન છે અને આને કારણે આ રંજક દ્રવ્ય છે આ એક પ્રકારનું રંજક દ્રવ્ય છે બરાબર અને એને કારણે એ પ્રકાશ સંશ્લેષણ કરી શકે છે ઓકે ક્લિયર તો આ સિવાય બીજા કયા રંજક દ્રવ્યો છે તો ફાઇકોસાયનિન બી હોય છે આ ફાઇકોસાયનિનને કારણે એવી લીલ છે આપણને ભૂરા રંગની દેખાય છે ઓકે આ ઉપરાંત કેટલીક એવી બી લીલ છે ફાઇકોઇરિથ્રિન હોય છે ફાઇકોઇરિથ્રિન હોવાને કારણે એવી લીલ આપણને લાલ દેખાય છે ઓકે તો આ ટ્રાઇકોસિસ્ટિસ નામની લીલ એવી છે કે જેની અંદર આપણે ફાઇકોઇરિથ્રિન જોવા મળે અને આ ફાઇકોઇરિથ્રિનને કારણે જે પાણી ખાસ કરીને ટ્રાઇકોસિસ્ટિસ નામની લાલ લીલ છે દરિયામાં જોવા મળે છે બરાબર મોટા ભાગે લીલનું નિવાસ સ્થાન પાણીમાં હોય છે જલજ હોય છે પછી ખારા પાણીમાં બી લીલ થાય છે અને મીઠા પાણીમાં બી થાય છે અને અમુક લીલ એવી બી છે સ્થળજ લીલ બી હોય શકે છે થોડોક ભેજ મળે છે તમે જાણો છો કે દિવાલ હોય છે તો ત્યાં થોડુંક ભેજ કેવું હોય તો ત્યાં લીલ થઈ જતી હોય છે તો એ સ્થળજ લીલ કહેવાય પણ ભીના સેમા પણ જરૂરી છે ઓકે તો આ ટ્રાઇકોસિસ્ટિસ નામની લીલ જે છે દરિયાઈ છે અને એને કારણે દરિયો મતલબ સમુદ્ર છે એનું પાણી આપણને લાલ રંગનું જોવા મળે છે ઓકે આ ઉપરાંત એક્સ્ટ્રા યાદ રાખજો મિત્રો કે જરૂરી નથી કે લાલ રંગનું દેખાય એટલે ત્યાં આ નીલહરિત લીલ મતલબ ટ્રાઇકોસિસ્ટિસ જ હશે એવું કોઈ જરૂરી નથી આપણે જ્યારે લીલ વિભાગ પ્રકરણ નંબર 3માં ભણીશું ત્યારે એની અંદર આપણે રોડોફાયસી ભણીશું વર્ગ છે રોડોફાયસી લીલનો વર્ગ છે અને એની અંદર રંજક દ્રવ્ય તરીકે આ જ ફાઇકોઇરિથ્રિન છે પણ એ લીલ છે આ નીલહરિત લીલ છે એક કોષી છે એટલા માટે તો એમાં પણ રોડોફાયસીની લીલને કારણે બી દરિયો લાલ બનતો હોય છે એવું જરૂરી હોતું નથી તો અહીંયા આપણે મેઇન આપણી એનસીઆરટી પ્રમાણે ક્લોરોફિલ એ તો મિત્રો યાદ રાખવાનું છે ને બાકી મેં તમને સમજાવ્યું છે તમે યાદ રાખીને નોંધી લેશો ઓકે આગળ લઈએ છે એના નિવાસસ્થાનની વાત ઓકે તો નિવાસસ્થાન મેં તમને સમજાવ્યું કે નિવાસસ્થાન જલ જ હશે કાં તો કેટલીક લીલ સ્થળ જ બી હશે જો જલ જ હશે તો એ મેં તમને કીધું એ જ રીતે મિત્રો કે મીઠા પાણીમાં મતલબ કે અમુક એવું પાણી છે તળાવની અંદર બરાબર તળાવ જેવું જે છે જ્યાં પાણી વધારે ભરેલું રહે છે સ્થાયી છે તે વધારે જોવા મળે છે આ બધું બરાબર તો મીઠા પાણીમાં બી હોય છે અને કેટલીક સમુદ્ર મતલબ ખારા પાણીમાં બી લીલ જોવા મળતી હોય છે ઓકે તો આ રીતે આપણે પ્રકાશ સંશ્લેષી સ્વાવલંબીને જ કન્ટિન્યુ કરીએ છીએ હવે આગળ આપણે એના આવી લીલ છે એના દૈહિક આયોજનને સમજવાનું છે દૈહિક આયોજનમાં તો એક વસ્તુ મિત્રો ક્લિયર જ છે કે મોનેરા એક કોષી છે પણ તો બી આપણને અમુક એવો દેખાવ જોવા મળે છે કે લીલ જે છે સમૂહમાં જોવા મળે સમૂહ મતલબ વસાહત તમે જાણો છો બરાબર વસાહત એટલે બહુ બધા રહેતા હોય બરાબર આપણે કહીએ છીએ કે પોલીસ વસાહત પોલીસના ક્વાર્ટર્સ જ્યાં બહુ બધા એ સ્ટાફના મેમ્બર્સ જે જોબ કરે છે રહેતા હોય છે એટલે વધારે પ્રમાણમાં એ જ વ્યક્તિઓ રહેતા હોય છે એ પ્રકારના રહેતા હોય એટલે આપણે એ રીતે એને વસાહત કહીએ છીએ એ જ રીતે અહીંયા એક કોષી હોવા છતાં
સમૂહમાં રહેતા હોય છે અને એને કારણે વસાહત જોવા મળે. કેટલીક લીલ એવી બી છે, એક કોષી હોવા છતાં એનો દેખાવ તંતુ જેવો છે. હું તમને વન બાય વન દોરીને સમજાવું છું, તો તમારે યાદ રાખવાનું છે કે તો દૈહિક આયોજનમાં આપણે જે સમજવાનું છે એ ચર્ચા કરીએ છીએ. તો એક તો એક કોષી બી હોય છે, કાં તો વસાહતી અથવા ઘણી એવી છે કે જે તંતુમય પણ હોય છે. ઓકે, તો આને આપણે વન બાય વન સમજીએ છીએ. થોડુંક અહીંયા એક એક્સ્ટ્રા એક મુદ્દો આપણી એનસીઆરટી બુકમાં જ છે મિત્રો, પણ એ થોડોક એવું કહેવા માગે છે. નોર્મલી આપણે નોંધીએ નહીં તો બી ચાલે છે. આલ્ગલ બ્લૂમ એટલે શું? તો નોર્મલી લીલ જે છે એના નિવાસસ્થાનમાં એક મુદ્દો આપણે થોડોક ચર્ચા કરી લઈએ, પછી આપણે વન બાય વન આ સમજીએ છીએ. તો કેટલીક લીલ એવી છે પ્રદૂષિત પાણીમાં થાય છે, અને જો પ્રદૂષિત પાણીમાં થતી હોય તો એને કારણે જથ્થામય બની જતી હોય છે, અને આવાને કહેવામાં આવે છે આલ્ગલ બ્લૂમ તરીકે ઓળખવામાં આવે છે. ઓકે, તો હવે આપણે જોઈએ છીએ એક કોષી, એના પછી આપણે વસાહતી અને તંતુમય. આપણી એનસીઆરટીની બુકમાં બે જ નીલહરિત લીલ મતલબ સાયનોબેક્ટેરિયાની ચર્ચા કરેલી છે. ઓકે, એક નોનસ્ટોક તમને જોવા મળશે અને બીજું જસ્ટ નામ આપેલું છે એના બીના. ઓકે, આપણે અહીંયા એક્સ્ટ્રા બીજા ઉદાહરણ બી અને એની ફિગર બી ચર્ચા કરીશું. તો સૌથી પહેલાં આપણે મેઇન છે એક કોષી ઉપર જઈએ છીએ, વન બાય વન વસાહતીને પછી તંતુમય સમજવાનું છે. ઓકે, તો એક કોષી જે લીલ છે એની ચર્ચા કરીએ છીએ. તો એના પહેલાં તો ઉદાહરણ આપણે જોઈ લઈએ. ઉદાહરણમાં સ્પાઇરુલિના નામની લીલ છે. ઓકે, અને આ નામ તમને પ્રકરણ નંબર 3માં મિત્રો જોવા મળે છે. આ સ્પાઇરુલિના જે છે એ એક કોષી છે અને એની આપણે ફિગરને ડ્રો કરીએ છીએ મિત્રો. તો સ્પાઇરુલિનાનો દેખાવ આપણે જોઈએ છીએ તો નોર્મલી આ પ્રકારે તમને સ્પાઇરુલિના જોવા મળે છે. અને આ એક કોષી લીલ જ છે, બરાબર. આ સ્પાઇરુલિનાની થોડીક દૈહિક રચના દોરેલી છે મેં, અને એ સ્પાઇરુલિના જે છે એ એક કોષી છે. માઇક્રોસ્કોપમાં જોઈએ તો તમને આવું થોડુંક રચના જોવા મળે છે. અને આ લીલ જે છે એ ખાદ્ય લીલ છે. ઓકે, ખાવા માટે બી વપરાય છે, ખાસ કરીને પાણીની ટાંકીમાં આને ગ્રો કરવામાં આવે છે, એની વૃદ્ધિ કરાવવામાં આવે છે, અને પછીથી એના દેહને સૂકવી દેવામાં આવે છે, અને પછીથી ઢોર જે છે પ્રાણીઓ જે છે એને ઘાસચારા તરીકે બી પ્રોવાઈડ કરવામાં આવે છે. હવે ખાદ્ય છે તો ખાદ્ય માટે એનામાં કોઈક તો એવો ગુણ હશે ને કે જે પ્રાણીઓના માટે કંઈક એના શરીર માટે ઉપયોગી હશે. ઓકે, તો આ જે લીલ છે એ પ્રોટીન સભર લીલ છે, પ્રોટીન સભર લીલ. ઓકે, અવકાશ યાત્રીઓ જ્યારે જાય છે અવકાશની અંદર અને ત્યારે સ્પાઇરુલિના નામની લીલ જે છે જેમાં પ્રોટીન છે એને ખોરાક માટે બી વાપરે છે. આવીને આવી એક બીજી બી લીલ છે કે જેનો ખોરાક તરીકે ઉપયોગ થાય છે. મેઇન યાદ રાખવાનું છે એમાં હાજર ઘટક કયો છે મિત્રો, તો પ્રોટીન છે. સ્પાઇરુલિનાના કોષની અંદર પ્રોટીન બને છે, અને પ્રોટીન કેવી રીતે બને છે એ તમારે હાલ અત્યારે એટલું બધું ડિટેલમાં જાણવાની જરૂર નથી. વન બાય વન તમારો દરેક કોન્સેપ્ટને ક્લિયર કરાવવામાં આવશે, જેટલી જરૂરિયાત હશે એટલી, બરાબર. થોડોક પ્રાથમિક બેઝ હું તમને રનિંગમાં સમજાવતી રહીશ, બરાબર. જેને આધારે જે તે ચેપ્ટર આવે છે ત્યારે તમને કોન્સેપ્ટ ક્લિયર રહે. મિત્રો યાદ રાખીશું કે બાયોલોજીની અંદર તમારો કોન્સેપ્ટ ફંડા ક્લિયર હોવો જોઈએ. ઓકે, અત્યારે હાલ તમને પ્રોટીન કીધું છે, પણ જ્યારે તમને એમ બી પૂછી શકે કે સ્પાઇરુલિનામાં નીચેનામાંથી કયો ઘટક હાજર છે, એવા સમયે ગ્લુકોઝ લખેલો હોય, પછી ફેટી એસિડ લખેલું હોય, ગ્લિસરોલ લખેલું હોય અને એમિનો એસિડ લખેલું હોય. ઓકે, તો એ પ્રકરણ નંબર 9માં કોન્સેપ્ટ એનું બહુ જ ક્લિયર કરવાનું છે મિત્રો. તો એ સમય પ્રોટીન તમને પહેલાં ખબર હોવી જોઈએ કે પ્રોટીન શાના બનેલા છે, તો એમિનો એસિડના. તો તમે તરત મિત્રો આન્સર આપી શકો છો કે હા, પ્રોટીન શાના બનેલા છે તો એમિનો એસિડના. તો એનો મતલબ સ્પાઇરુલિનામાં
ग्लूकोज नहीं हसे खोराक माटे उपयोगी नहीं ये घटक ओके तो ये रीते एमिनो एसिड है तो पहली वस्तु ये है मित्रों तमारो बेस क्लियर होवो जोइए कि प्रोटीन होय छे जो तमे आ नहीं जानता तो पछी एने ट्विस्ट करीने मूके छे तो तमने अंदाज आवतो नहीं याद राखीश ओके नेक्स्ट मित्रों आपणे वात करीए छीए ए छे वसाहती वसाहती ओके वसाहती जे लील छे एनी अंदर आपणे उदाहरणनी अंदर एक छे एना बीना विषे थोड़ी डिटेल में माहिती लईशुं एक्स्ट्रा आपणी एनसीईआरटी सिवाय अने बीजी नॉर्मली एक एवी लीलच छे माइकोसिस्टिस छे बराबर तो बन्नेनी हूँ फिगर भी ड्रॉ करूँ छूँ एटले तमने वधारे क्लियर थशे एना बिनानी माइकोसिस्टिस छे ए एक कोशी छे बराबर परंतु ज्यारे तमे एने जुओ छो तो ए तमने वसाहती लागे छे हवे वसाहत वसाहत माटे तमे समजो छो के समूहमां रहेवू पड़े छे अने समूहमां रहेवा माटे बारनी बाजुए बाउंड्रीनी जरूर छे अने बाउंड्री मतलब आवरण तो जिलेटिन नामનું આવરણ જોવા મળે છે આપણે અહીંયા ડ્રો કરીએ તમે અહીંયા ધ્યાન આપો છો ઓકે વ્યવસ્થિત રીતે સમજવાનું છે કોન્સેપ્ટને વધારે ક્લિયર કરવાનો નથી આ મતલબ નથી ખ્યાલ આવતો તો ફરી વિડિયોને થોડો કાગળ લઈ જઈને એને કોન્સેપ્ટને ક્લિયર કરો છો પછી જ તમારી બુકના કન્ટેન્ટને વાંચવા પ્રયત્ન કરવાનું છે ઓકે કારણ કે મેં તમને કીધેલું છે કે બુકની અંદર એ રીતે મુદ્દાને થોડાક ડીપમાં ના જાય અને ઉપર છેલ્લી માહિતી આપેલી છે તો તમને કોન્સેપ્ટ ક્લિયર નથી થતો ઓકે તો આ રીતે એના બિનાની આપણે વન બાય વન ચર્ચા કરીશું સેમ માઇકોસિસ્ટિસ બી આપણે ડ્રો કરવાનું છે ઓકે તો આ રીતે એના બિના જે છે એ નોર્મલી આવા પ્રકારની દેખાતી હોય છે આ એક એના બિના છે આ બીજી એના બિના છે આ ત્રીજી એના બિના છે ઓકે આવું તો આપણે જ્યારે તમે ધોરણ 12માં આવો છો ત્યારે તમને આવું ડીએનએમાં આવી સ્ટ્રક્ચર જોવા મળશે બરાબર એ આપણા કોષ કેન્દ્રની અંદર હોય છે તો આ રીતે આપણે જે 1, 2, 3 એવી એના બિના દોરેલી છે તો આ એના બિનાની ફરતે આવી રીતે આવરણ જોવા મળે છે અને એને કારણે જાણે એવું લાગે છે કે બહુકોષી છે રિયલમાં એક કોષી છે સેમ એ જ રીતે માઇકોસિસ્ટિસ જે છે એમાં પણ આવી રીતે આવરણ જોવા મળે છે બરાબર મેં તમને કીધું અહીંયા આપણે નોંધીએ છીએ બી ખરા ઝિલેટિન નામનું આવરણ છે તો માઇકો છે એ નોર્મલી આપણને આવા શેપમાં જોવા મળે છે આ બધા સાયનોબેક્ટેરિયાના જ ઉદાહરણ છે ઓકે યાદ રાખીશું ભલે આપણી એનસીઆરટીની બુકમાં એના બિનાને નોનસ્ટોક આપેલું હોય પણ આ રીતે તમારે થોડુંક યાદ રાખવાનું છે ઓકે તો આ આવરણને આપણે ઓળખીએ છીએ મિત્રો ઝિલેટિનનું આવરણ અને એને કારણે આપણને આવી જે લીલ છે એ વસાહતી લાગે છે ઓકે હવે એના બિના જે છે એની એનસીઆરટી બુક પ્રમાણે બી થોડીક એક્સ્ટ્રા માહિતી લેવાની છે પ્લસ યાદ રાખો છો આપણે નોનસ્ટોકની અંદર હિટ્રોસિસ્ટ નામના કોષ વિશે ડિટેલમાં સમજીશું એ જ વસ્તુ અહીંયા બી છે ઓકે હવે પહેલો નવો વર્ડ છે મિત્રો તમારે માટે હિટ્રોસિસ્ટ હિટ્રોસિસ્ટ ઇંગ્લિશ વર્ડ છે જેને અભિકોષ તરીકે ઓળખવામાં આવે છે ઓકે આપણને એમ થાય કે વરી આ શું કામ કરે છે તો પહેલી વસ્તુ ક્લિયર કરો છો કે આ હિટ્રોસિસ્ટ અભિકોષ જે છે નાઇટ્રોજનના સ્થાપન સાથે સંકળાયેલું છે યાદ રાખો મિત્રો નાઇટ્રોજનનું સ્થાપન બહુ જરૂરી છે અને એ સ્થાપન જમીનમાં કાં તો આવા સજીવોના અંદર થતું હોય છે એટલે આપણે એ સજીવને ખાઈ આપણે કે પ્રાણીઓ જે ખાશે તેમને નાઇટ્રોજનયુક્ત પદાર્થ મળી રહેશે મેં તમને આગળના લેક્ચરમાં સમજાવ્યું હતું કે આપણે નાઇટ્રોજનને સીધે સીધો ગ્રહણ નથી કરી શકતા ઇવન ઉચ્ચ કક્ષાની વનસ્પતિ પણ એમના વાયુરંધ્ર મારફતે પર્ણ છે બરાબર એના વાયુરંધ્ર મારફતે ઓટુ સીઓટુની આપલે કરે છે પ્રકાશ સંશ્લેષણ શ્વસન જેવી પ્રક્રિયામાં પર્ણ છે એમાં કેટલાક છિદ્રો છે અને છિદ્રને વાયુરંધ્ર કીધું ઓકે ત્યાંથી ઓટુ સીઓટુની આપલે થાય પણ વનસ્પતિ બી હવામાંથી નાઇટ્રોજન નથી લઈ શકતી અને એ નાઇટ્રોજનના સ્થાપનમાં સાયનોબેક્ટેરિયા જેમાં એના બિના નોનસ્ટોક તો મદદ કરે છે કેટલાક રાઇઝોબિયમ બેક્ટેરિયા છે બરાબર બીજા બી આજે આપણે સ્ટડી કરવાના છે રસાયણ સંશ્લેષીની અંદર
बराबर है। रसायण संश्लेषी है, एमां नाइट्रोसोमोनास है, नाइट्रोबेक्टर है, नाइट्रोकॉक्स है, आ बधा बेक्टेरिया है बराबर। ये बेक्टेरिया मदद करे नाइट्रोजन स्थापन में। तो आ हिट्रोसिस्टन जस्ट थोड़ूक एडवांस में हूँ तमने समझाऊँ, अपने इन्हें ड्रॉ भी करवानो छे मित्रों। तो एनु कार्य याद रखीशु एन टू ना स्थापन नु छे, मतलब हवा माथी एन टू नु स्थापन वनस्पति में थाय। अने जो वनस्पति में थशे एटले नाइट्रोजन वनस्पति पोतानी प्रोसेस में वापरशे, अने प्रोसेस में एनी क्रियाविधि में वपराशे एटले प्लांट नी अंदर कंईक बनशे। वने लील होय के जे होय एमां कंईक बने छे, ए खोराक बने छे, एनी खोराक खाईए छीए। त्यारे वनस्पति ने खाईए छीए तो आपणने भी फायदो थतो होय छे। ओके, आ बधा सजीवो माथी वनस्पति ने मळतो होय छे मित्रों, याद राखो छो। वनस्पति जे उच्च कक्षानी वनस्पति जेनो आपणे खोराक तरीके उपयोग करीए छीए, तो आ उच्च कक्षानी वनस्पति मां आवा बेक्टेरिया जमीन में छे। अने बेक्टेरिया जे छे ए बेक्टेरिया ने नाखवामां भी आवे छे। साइनोबेक्टेरिया छे डांगरना खेतरमां वपराय छे खास करीने। ओके, अने डांगरना खेतरमां साइनोबेक्टेरिया ने नाखवामां आवे छे जेथी करीने डांगर जे छे एनी अंदर सारू डेवलपिंग थाय छे। एमां आपणे एना बिना ने समझीए छीए। आ एना बिना लील छे, एनी अंदर हूँ तमने हिट्रोसिस्ट अपने नॉनस्टॉक में वधारे डिटेल में दौरवानो छे मित्रों, वधारे एने सारी रीते समझवानो छे। आ हिट्रोसिस्ट ज छे। ओके, हाल पूरतू तमे थोड़ूक याद राखी लो छो कि एना बिना में भी हिट्रोसिस्ट छे, उपरांत नॉनस्टॉक में भी छे। अपनी एनसीईआरटी बुक में एक ज लील में आनी माहिती आपेली छे, नाम आपेलू छे एना बिना ने नॉनस्टॉक, पर फिगर में एक में बतायेलू छे, लई आवुं तमने समझाई दऊं छुं। ओके, तो एनु कार्य छे मित्रों तमे जाणो छो नाइट्रोजन ना स्थापन नुं। अने आ जे लील छे एना बिना, ओके, एना बिना लील एक त्रिअंगी वनस्पति है। मैं तमने काले आइकलनी वर्गीकरण पद्धति समझाई थी, मतलब अगाउना लेक्चर में त्रिअंगी मूल प्रकांड पर्णवाड़ी वनस्पति। तो एक त्रिअंगी वनस्पति एजोला। ओके, जयरे त्रिअंगी आवशे त्यारे आनी थोड़ीक माहिती हूँ तमने आपती रहीश, हाल पूरतु नाम याद राखो छो। एजोलाना पर्ण में जोवा मळे छे। ओके, एटले शुं करे छे खेडूतो, आथी डांगरना खेतरमा मुख्य पाकनी साथे, मुख्य पाक मतलब डांगरनी साथे, मुख्य पाकनी साथे एजोला त्रिअंगी छे। ओके, टेरिडोफाइट्स एजोला ने पण उगाड़वामां आवे छे। ओके, अने आने कारणे जो एजोला छे तो एना पर्णमा एना बिना छे, अने एना बिना होवाने कारणे तो एमा हिट्रोसिस्ट छे एना बिनामा, अने आने कारणे जे छे एनु नाइट्रोजन नु स्थापन वधारे थशे, एन टू नु स्थापन थशे, अने आने कारणे डांगर जेवा पाक जे छे एनु उत्पादन घणु वधी जतुं होय छे, खेडूतने खूब फायदो थतो होय छे बराबर। आने आपणे जैविक खातर तरीके ओळखीए, एनी एक अलग थियरी छे धोरण 12 ની અંદર મિત્રો, જૈવિક ખાતર બરાબર। આપણે કુદરતી ખાતર તો છાણને બધું તો વપરાય જ છે બરાબર, કૃત્રિમ ખાતર યુરિયાને બધું ભી નાખીએ છીએ, પણ જૈવિક ખાતર બરાબર, ઓર્ગેનિક ખેતી તમે જાણો છો બરાબર। અને ઓર્ગેનિક ખેતીમાં આ રીતે ગ્રો કરવામાં આવે છે કે આવા કોઈ બેક્ટેરિયાને જમીનની અંદર નાખવામાં આવે છે જે નાઇટ્રોજનનું સ્થાપન કરે, એ પ્લાન્ટમાં જાય એટલે પ્લાન્ટને નાઇટ્રોજન મળી જાય, પ્લાન્ટ પોતાનું જે ખોરાક બનાવે છે બરાબર, ફળ હોય કે પછી જે બીજ હોય એમાં એ નાઇટ્રોજનવાળા ઘટકો આવી જાય, જેને પ્રાણીઓ મતલબ આપણે ગ્રહણ કરીએ તો આપણને મળી જતો હોય છે। ઓકે, તો આ રીતે આપણે એક કોષી અને વસાહતી વિશે સમજ્યા, હવે તંતુમય વિશે આપણે સમજવાનું છે। હવે એ જ ટોપિકને આપણે કન્ટિન્યુ કરીએ છીએ, મતલબ યુ બેક્ટેરિયા ટોપિક જ મિત્રો ચાલે છે, અને એમાં આપણે સાયનોબેક્ટેરિયાની જ વાત ચાલુ છે, અને એ સાયનોબેક્ટેરિયામાં તમને મેં એક કોષી અને વસાહતી સમજાયું, હવે આગળ આપણે તંતુમય વિશે સમજીએ છીએ। ઓકે, તો સૌથી પહેલાં તો એના આપણે ઉદાહરણ યાદ રાખવાના છે, એક ઉદાહરણ આપણી એનસીઆરટીની બુકમાં આપેલું છે, અને એ ઉદાહરણ નોર્મલી જે છે એ છે નોસ્ટોક, અને બીજું આપણે એક્સ્ટ્રા ઉદાહરણ યાદ રાખવાનું છે મિત્રો ઓસિલેટોરિયા,
જેને આપણે આંદોલિત લીલ તરીકે પણ ઓળખીએ છીએ. ઓકે, આ ઓસિલેટોરિયા અને નોનસ્ટોક વિશે વન બાય વન આપણે સમજવા પ્રયત્ન કરવાનો છે. ઓકે, યાદ રાખીશું. ઓકે, તો સૌથી પહેલાં નોનસ્ટોક વિશે આપણે વધારે ડિટેલમાં ચર્ચા કરીએ છીએ, બરાબર. એના બિનામાં જેવું રચના છે એવું જ નોનસ્ટોકમાં બી છે, પણ એના બિના વસાહતી છે ના તંતુમય છે, એટલું બંને વચ્ચે ડિફરન્ટ છે. ઓકે, તો અહીંયા જે રચના આપણે ડ્રો કરીએ છીએ મિત્રો, તો આ રીતે નોનસ્ટોક જે છે એનો દેખાવ જોવા મળે છે. તમને જોઈ શકાય છે કે તંતુ જેવું દેખાય છે. એમાં હું તમને અમુક જગ્યાએ થોડોક અલગ એક કોષ દોરીને સમજાવું છું, અને એ તમારે યાદ રાખવાનું છે કે એ જે કોષ જે છે એ છે હિટ્રોસિસ્ટ. ઓકે, હિટ્રોસિસ્ટ મતલબ કે એને બીજા કયા નામે અભિકોષ તરીકે ઓળખાય છે. ઓકે, આ લીલ છે એ બી એક કોષી છે, બરાબર. પણ મેં તમને વાત કરી કે એવી ગોઠવણી કોષોની જેને કારણે આપણને બહુ કોષી જેવું દેખાય છે. ઓકે, અહીંયા પણ કોષોની ફરતે અહીંયા બી આવરણ છે, જેમ એના બિનામાં આપણે લખ્યું જિલેટિનનું આવરણ છે, એ જ રીતે આ લીલ જે છે એમાં પણ આવું આવરણ જોવા મળે છે. અને એ આવરણ જે છે સ્લેશમાં મતલબ મ્યુસિલેઝનું આવરણ હોય છે, યાદ રાખીશું. શાનું આવરણ હોય છે મિત્રો? મ્યુસિલેઝનું, બરાબર. અને અમુક કોષો એવા છે મિત્રો કે જેની અંદર આપણે જોઈએ છીએ, તો અહીંયા હું તમને જે આ રીતે ગ્રીન કલરથી ડ્રો કરું છું એ તમારે સમજવાનું છે મિત્રો, એ ક્લોરોફિલ છે, બરાબર. તો હવે આપણે તમે જોઈને બી થોડોક ઓબ્ઝર્વ કરો સારી રીતે. તો અભિકોષ છે ત્યાં મેડમે ત્યાં ક્લોરોફિલ દોરેલું નથી, એટલે એક વસ્તુ તમારે યાદ રાખવાનું કે આ ક્લોરોફિલ છે એને કારણે એની મદદથી નોનસ્ટોક પ્રકાશ સંશ્લેષણ તો કરે જ છે. એક વસ્તુ સાયનોબેક્ટેરિયાને આપણે કહે કીધા પ્રકાશ સંશ્લેષી, મતલબ કે આ ક્લોરોફિલ ધરાવે છે, બરાબર. અને એની મદદથી નેચરલી કયું કાર્ય થાય? પ્રકાશ સંશ્લેષણનું. ઓકે, જ્યારે હિટ્રોસિસ્ટ જે છે એક ક્લોરોફિલ વિહીન છે, ઓકે, એની અંદર ક્લોરોફિલ નથી. એનું કાર્ય મેં તમને સમજાવ્યું આગળ બી એન2ના સ્થાપનનું છે. ઓકે, અને આ હિટ્રોસિસ્ટ જે છે એની દિવાલ તમે જુઓ તો આમ આ રીતે અંદર જાડી દિવાલ હોય છે. થોડુંક આપણે દોરીએ છીએ એના પરથી બી અંદાજ લગાવી શકાય છે કે જાડી દિવાલ ધરાવે છે. ઓકે, તો આ રીતે આપણે નોનસ્ટોક વિશે સમજૂતી લીધેલી છે. કન્ટિન્યુ તમે કંઈ જરૂરી નથી કે આ શેપમાં થોડુંક આગળ બી તમે ડ્રો કરો છો, બરાબર. પણ મેઇન વસ્તુ છે કે આ એક પ્રકારની તંતુમય સાયનોબેક્ટેરિયા છે નોનસ્ટોક, જ્યારે એના બિનામાં બી સેમ આવો જ હિટ્રોસિસ્ટ છે, આ જ ફંક્શન છે એના બિનામાં બી, બરાબર. પણ એના બિનાની અંદર અહીંયા જેમ હિટ્રોસિસ્ટ એવું છે, પણ એના બિના એ વસાહતી છે, જ્યારે અહીંયા તંતુમય જોવા મળે છે. ઓકે, એક એક્સ્ટ્રા આપણે ઓસિલેટોરિયા વિશે ચર્ચા કરી દઈએ. ઓકે, ઓસિલેટોરિયાના દેહને આપણે ડ્રો કરીએ છીએ મિત્રો, તો ઓસિલેટોરિયા નોર્મલી થોડુંક એનો દેહ હું દોરું છું, તો તમને અર્થવોર્મ મતલબ કે અળસિયા જેવું થોડુંક દેખાશે. એનો દેહ એ જ રીતે છે, ઓકે, અળસિયું નથી મિત્રો, પરંતુ ઓસિલેટોરિયા છે. તમને અહીંયા એક કોષ, બીજો કોષ, ત્રીજો કોષ, આવા હું કુછ કોષ દોરું છું એને આધારે અહીંયા જોવા મળે છે. આ ઓસિલેટોરિયાની અંદર બી સેમ એ જ રીતે અંદરની બાજુએ રંજક દ્રવ્યો અને બધું હાજર હોય છે. ઓકે, ઓસિલેટોરિયાને આંદોલિત લીલ બી કહેવામાં આવે છે. બીજી એક એની ખાસિયત છે મિત્રો, ઓકે, તો એક વસ્તુ યાદ રાખું છું કે તાપમાનની અસર થાય છે. અમુક બેક્ટેરિયા એવા છે કે એની કોષ દિવાલ જાડી હોવાને કારણે તાપમાનની એટલી ખાસ અસર નથી થતી ને જીવી જાય છે, થર્મો એસિડોફિલસ. તો ઓસિલેટોરિયા પણ ગરમ પાણીના જરામાં જોવા મળે છે. ઓકે, એક્સ્ટ્રા માહિતી છે મિત્રો, બરાબર. અને
लगभग गरम पानी ना जरा में 80 अंश सेल्सियस तापमान ओके। तो आपने यो प्रश्न थाय के तापमानी अनेक सजीव छे ने शू असर छे थाय छे मित्रों ऊंचू तापमान होय त्यारे प्रोटीन नो नाश थई जतो छे। याद रखो प्रोटीन साना बनेला छे एमिनो एसिड ना अने एमिनो एसिड जी छे ए आ रीते एकबीजा साथे पेप्टाइड नामना बंधथी जोड़ायेला छे। याद रखो छो जो एमिनो एसिड वच्चेनो बंध तूटी जाय तापमान ने कारणे बराबर तो पछी एमिनो एसिड प्रोटीन नो नाश थई जशे परंतु ऑसिलेटोरिया मां 80 अंश सेल्सियस तापमाने जीवित छे कारण के प्रोटीन नो नाश थतो नथी ओके। अने एनु मेन रीजन एक्स्ट्रा याद राखवानुं छे के एमना मां प्रोटीन नी अंदर समध्रुवी बंधो छे अने आ समध्रुवी बंधो ने 80 अंश सेल्सियस तापमान तोड़ी नथी सकतुं अने एने कारणे जो प्रोटीन जीवंत छे तो ऑसिलेटोरिया पण जीवंत बने छे ओके। बीजू आपणे थोड़ूक चर्चा कर लईए साइनोबेक्टेरिया नी कोष दीवाल द्विस्तरीय छे मित्रों द्विस्तरीय छे अने द्विस्तरीय मतलब के बारनु स्तर अने अंदरनु स्तर अंदरनी दीवाल अने बहारनी दीवाल ओके। अने आ दीवाल जे छे एमा अंदरनी दीवाल जे छे नॉर्मली एज इट इज पेप्टिडोग्लाइकेननी अने बारनी दीवाल जे छे ए लिपोपॉलीसेकेराइडनी बनेली छे ओके। लिपोपॉलीसेकेराइड नो मतलब एवो थाय छे मित्रों के लिपिड प्लस कार्बोदित पॉली प्रोटीन नथी लिपोप्रोटीन कोष रसपटल सानु बनेलु छे लिपोप्रोटीन नो मतलब लिपिड अने प्रोटीन नो ज्यारे अहींया दीवाल लिपोपॉलीसेकेराइड पॉलीसेकेराइड एटले मैं तमने कीधेलु छे के कार्बोदित थाय मतलब लिपिड अने कार्बोदित नी बनेली छे। तो जे मोनेरा सृष्टि जे हती ए मोनेरा नी अंदर ज यू बैक्टीरिया जे हता एनी अंदर रसायण संश्लेषी स्वयं पोषी विषे आपणे आजे चर्चा करीए छीए ओके। स्वयं पोषी छे वस्तु क्लियर छे के पोतानो खोराक जाते बनावे छे ओके। तो एवा सजीवो के जेनामां क्लोरोफिल छे बराबर फाइकोइरिथ्रीन छे बीजा प्रकारना रंजक द्रव्यो तो जेने कारणे ए सजीवो प्रकाश संश्लेषण करे छे अने पोतानो खोराक जाते बनावे छे। अहींया आपणे जे बेक्टेरियानी चर्चा करवानी छे ए स्वयंपोषी छे बराबर परंतु ए प्रकाश संश्लेषण नथी करता। तो आपणने एवो प्रश्न थाय तो ए केवी रीते स्वयंपोषी हशे तो एमने अंदर कोई केवा रसायणो बने छे जेना मार्फते एटीपी नुं निर्माण थतुं होय छे। मेन वस्तु एक ज छे कि ज्यारे आपणे खोराक खाईए छीए आपणे होय के कोई पण सजीव होय तो ए खोराक जे छे ए खोराकमांथी જ્યારે એનું પાચન થઈને સરળ બને છે સરળ બન્યા પછી એ રુધિરમાં જાય છે અને રુધિર આપણા શરીરમાં જ્યારે ફરે છે ત્યારે દરેક કોષોને ખોરાક મળી રહે છે ત્યારે કોષોની અંદર વિવિધ અંગિકાઓ મારફતે મેઇન કણાપસૂત્ર મારફતે એટીપીનું નિર્માણ થતું હોય છે અને એ એટીપી મતલબ શક્તિનું ચલણ છે। તો આ રીતે આપણને શક્તિ મળતી હોય છે પણ આપણે બીજ વનસ્પતિ કે એવા સજીવોને ખાઈને શક્તિ મેળવીએ છીએ એટલે આપણે બધા ઉપભોગી કહેવાઈએ મિત્રો પણ અહીંયા બેક્ટેરિયા છે એ સ્વયંપોષી છે તો એમાં મેઇન લઈએ છીએ મિત્રો તો આવા બેક્ટેરિયા જે છે એવાને નાઇટ્રી ફાઈંગ બેક્ટેરિયા કહેવામાં આવે છે। રસાયણ સંશ્લેષીમાં નાઇટ્રીફાઈંગ બેક્ટેરિયા છે અહીંયા હું કેટલાક ઉદાહરણો બી તમને સમજાવું છું ઓકે। એ એક્સ્ટ્રા ઉદાહરણ આપણે યાદ રાખવાના છે આપણી એનસીઆરટીના સિલેબસમાં એટલા ડિટેલમાં નથી આપેલું મેઇન પ્રોસેસ સમજવાની છે ઓકે। તો આ નાઇટ્રીફાઈંગ બેક્ટેરિયા નોર્મલી આપણે રસાયણ સંશ્લેષીને સમજીએ છીએ તો અકાર્બનિક પદાર્થો જેવા કે નાઇટ્રાઇટ મતલબ NO3
माइनस नाइट्रेट एनओ सॉरी नाइट्राइट मतलब एनओ टू माइनस नाइट्रेट मतलब एनओ थ्री माइनस अने एमोनिया एमोनिया मतलब एनएच थ्री अथवा एने एनएच फोर प्लस तरीके दर्शावाय वगैरह जेवा घटकोनું ઓક્સિડેશન કરે છે ઓક્સિડેશન એક પ્રક્રિયા છે બરાબર ઓક્સિડેશન કરી મુક્ત થતી શક્તિની મદદથી એટીપીનું નિર્માણ કરે છે નિર્માણ કરે છે તો આવા બેક્ટેરિયા કે જેને આપણે કહીએ છીએ રસાયણ સંશ્લેષી ઓકે તો આ રીતે એમના શરીરની અંદર એટીપીનું નિર્માણ થાય છે પણ કયા ઘટકોનો ઉપયોગ કરે છે ખાસ યાદ રાખવું છે મિત્રો અકાર્બનિક પદાર્થો બરાબર અહીંયા ત્રણ મેં અકાર્બનિક પદાર્થો લખેલા છે બરાબર એમ નાઇટ્રાઇટ છે નાઇટ્રેટ છે અને એમોનિયા છે ઓકે મેઇન એની અહીંયા પ્રોસેસ છે ઓક્સિડેશનની પ્રક્રિયા કરે છે આ પદાર્થોનું જ્યારે ઓક્સિડેશન થતું હોય છે ત્યારે શક્તિ મુક્ત થાય છે અને એ સમય દરમિયાન એટીપીનું નિર્માણ થાય છે માટે આવા બેક્ટેરિયા જે છે નાઇટ્રિફાઈંગ બેક્ટેરિયા મતલબ કે રસાયણ સંશ્લેષી બેક્ટેરિયાને બીજા કોઈ સજીવ ઉપર ખોરાક માટે આધાર રાખવો પડતો નથી તો આ જે નાઇટ્રિફાઈંગ બેક્ટેરિયાને બે ભાગમાં વહેંચેલા છે મિત્રો એક છે નાઇટ્રાઇટ બેક્ટેરિયા ઓકે નાઇટ્રાઇટ બેક્ટેરિયા તો આ જે બેક્ટેરિયા છે એ એમોનિયાનું એમોનિયાનું નાઇટ્રાઇટમાં મતલબ કે એમોનિયા જે છે એનું નાઇટ્રાઇટમાં રૂપાંતર કરે છે તો આવા બેક્ટેરિયા જે છે નાઇટ્રિફિકેશન જ કરેલું છે પરંતુ એ એમોનિયાને શેમાં કન્વર્ટ કરે છે નાઇટ્રાઇટમાં બરાબર માટે એને કહેવામાં આવે છે નાઇટ્રાઇટ બેક્ટેરિયા અને એના ઉદાહરણ આપણે સમજીએ છીએ આપણે ધોરણ 11માં જ પ્રકરણ નંબર 12માં આના થોડીક વધારે ડિટેલ છે એ છે નાઇટ્રો સોમોનાસ અને આ એકાદ ઉદાહરણ યાદ રાખશો તો બી ચાલશે મિત્રો નાઇટ્રોસોમોનાસ ઇનફ છે ઓકે નાઇટ્રોકોક્સ બી અમુક એક પ્રકારના બેક્ટેરિયા છે જે આ ક્રિયા સાથે સંકળાય છે આ ઉપરાંત બીજા છે તો એ છે નાઇટ્રેટ બેક્ટેરિયા અને આ બંનેને સંયુક્ત રીતે બોલાય છે નાઇટ્રિફાઈંગ બેક્ટેરિયા પ્રોસેસને આધારે બંનેના નામ જુદા પડે છે તો આ બેક્ટેરિયા જે છે એ નાઇટ્રાઇટનું નાઇટ્રેટમાં રૂપાંતર કરે છે ઓકે મતલબ કે એનો નાઇટ્રાઇટ મતલબ એનો ટુ માઇનસ બરાબર એનો ટુ માઇનસ જે છે એમાંથી એનો થ્રી માઇનસ બનાવે છે તો અહીંયા તમે જોઈ શકો છો મિત્રો કે ઓક્સિજન ઉમેરાય છે મતલબ કઈ પ્રોસેસ આવે છે ઓક્સિડેશનની પ્રક્રિયા ઓકે અને એમાં બી આપણે એકાદ ઉદાહરણ યાદ રાખવા પ્રયત્ન કરીશું એ છે નાઇટ્રો બેક્ટર ક્લિયર મિત્રો તો આ રીતે આપણે રસાયણ સંશ્લેષી છે એની મેઇન પ્રોસેસ મેં તમને સમજાવી આ ઉદાહરણ દ્વારા આ પ્રોસેસ દ્વારા તમને આની ડેફિનેશન વધારે ક્લિયર થાય છે આ ઉપરાંત આ બેક્ટેરિયા મતલબ કે આ બેક્ટેરિયા મતલબ આ સજીવો કેટલાક ઘટકો મતલબ કે કેટલાક પોષક દ્રવ્યો લખીએ કેટલાક પોષક દ્રવ્યો જેવા કે નાઇટ્રોજન નાઇટ્રોજન છે નેક્સ્ટ લઈએ તો ફોસ્ફરસ છે લોહ છે અને સલ્ફર આવા જે પોષક દ્રવ્યો છે તેના પુનઃ
चक्रीकरणमां पण मदद करे छे। ओके नेक्स्ट मित्रों, आगळ ज यूबेक्टेरियामां विषमपोषी विषे चर्चा करवानी छे। विषमपोषी के जेने बीजा नामे परपोषी तरीके पण ओळखवामां आवे छे, बराबर। तो एनो मतलब एवो थाय छे मित्रों के बीजा पर खोराक माटे आधार राखे। ओके, आ वस्तु तमारी याद रखवानी छे के विषमपोषी मतलब परपोषी बीजा पर खोराक माटे आधार राखे छे। तो मोटा भागना बेक्टेरिया विषमपोषी प्रकारना छे। ओके, तो यू बेक्टेरिया छे एनी अंदर मोटा भागना जे बेक्टेरिया छे ए विषमपोषी छे, अने एमा पण खास करीने डीकम्पोज मतलब विघटक प्रकारना छे। ओके, विघटकनो मतलब विघटन नामनी एक प्रोसेस छे कि जेनी अंदर मृत कार्बनिक पदार्थो छे, बराबर। अने मृत कार्बनिक दाखला तरीके कोई एनिमल छे ए मृत थयेलू छे, बराबर। अथवा कोई प्लांट जे छे तो प्लांटना पर्णों ने बधुं नीचे पड़ेलू छे, तो ए बधा ए मृत कार्बनिक पदार्थों छे, बराबर। अने पछी थोड़ा समय पछी ए एनिमल छे एना शरीर में रहेला जटिल पदार्थों ने अमुक बेक्टेरिया एवा छे के एने सरल करी नाखे छे, अने ए समय दरमियान ए पोषण मेळवता होय छे, तो एने कहेवामां आवे विघटक, बराबर। प्रोसेसनुं नाम विघटन छे। ओके, डीकम्पोजर तरीके ओळखवामां आवे छे। ओके, अने केटलाक एवा भी छे मित्रों के मानव माटे उपयोगी बेक्टेरिया पण જોવા મળે છે, અને એ જે છે એનું તમે થોડોક અંદાજ લગાવી શકો છો કે માનવ માટે ઉપયોગી એવું તો કઈ વસ્તુ છે, તો દૂધમાંથી દહીં બનાવવા। ઓકે, એટલે એક વસ્તુ ક્લિયર છે કે દૂધમાંથી દહીં બનાવવાની પ્રક્રિયા છે એ બેક્ટેરિયા છે, વિષમપોષી બેક્ટેરિયા છે, અને બેક્ટેરિયા છે લેક્ટોબેસિલસ બેક્ટેરિયા। ઓકે, તો આ લેક્ટોબેસિલસ બેક્ટેરિયા દૂધ છે એમાંથી દહીં બનાવવામાં ઉપયોગી છે, એની બી એક પ્રોસેસ છે। ઓકે, પણ અત્યારે એની કોઈ ચર્ચા આપણે ડિટેલમાં કરતા નથી। ઓકે, દૂધમાંથી દહીં બનાવવામાં ઉપરાંત એન્ટીબાયોટિક મતલબ પ્રતિજૈવિક દ્રવ્યો બનાવવા। ઓકે, તો અહીંયા એન્ટીબાયોટિક શબ્દ મિત્રો તમારા માટે નવો છે। જ્યારે કોઈ પણ વાયરસ કે કોઈ પણ બેક્ટેરિયા આપણા બોડીની અંદર જાય છે, બરાબર, તો આપણું બોડી જે છે એની સામે વાયરસ છે તો એન્ટીવાયરસ મતલબ વાયરસ છે તો એન્ટીવાયરલ દવાઓ આપણે લઈએ છીએ જેથી કરીને વાયરસનો નાશ થઈ જાય। એમ જ્યારે આપણે બેક્ટેરિયાથી બીમાર પડીએ છીએ ત્યારે ડૉક્ટર આપણને એન્ટીબાયોટિક્સ આપે છે, તો ઘણા એવા બેક્ટેરિયા છે જે બાયોટેકનોલોજી દ્વારા એન્ટીબાયોટિક્સ નામના ઔષધો બનાવવા માટે પણ ઉપયોગી છે, તો આ એક ઉપયોગ છે। ઓકે, આપણે ધોરણ 12ની અંદર પુનઃસંયોજિત ટેકનોલોજીવાળો જે ટોપિક છે એની અંદર આના વિશે ખૂબ જ ડિટેલ આખું ચેપ્ટર એના ઉપર ચર્ચા કરવાની છે કે કેવી રીતે આ પ્રોસેસ થઈ અને બેક્ટેરિયામાં બી ચેન્જીસ લાવી શકાય છે, તો આ એના ઉપયોગો છે। ઓકે, હવે વિષમપોષી જે છે એમાં પોષણનો સ્ત્રોત કયો છે એને આધારે એના બે પ્રકાર પડે છે। તો વિષમપોષી બેક્ટેરિયા છે એના પ્રકારની આપણે ચર્ચા કરીએ છીએ મિત્રો, આ આપણે એક્સ્ટ્રા તૈયારી કરવાની છે, નીટ પ્રિપરેશન માટે જરૂરી છે, નામ બી મિત્રો યાદ રાખો છો, દર કોઈ પણ ટોપિક હું તમને એક્સ્ટ્રા તૈયારી કરાવું છું એ આપણા ઓવરઓલ સિલેબસ છે, 1 થી 38 ચેપ્ટર છે ટોટલ ધોરણ 11 અને 12માં, ક્યાં કેનો ઉપયોગ હશે જ। ઓકે, તો જે જગ્યાએથી સજીવ પોષણ મેળવે છે એમાં પોષણનો સ્ત્રોત કયો છે, ઓકે, અહીંયા આપણે નોંધી દઈએ છીએ પોષણના સ્ત્રોતને આધારે
એના બે ભાગ પડે છે. એક આવે છે મિત્રો, એ છે મૃતોપજીવી, અને બીજું છે પરોપજીવી. ઓકે, તો આ રીતે આપણે આ જે પોષણ હતું વિષમપોષી એને બે પાર્ટ્સમાં ડિવાઈડ કરીએ છીએ. ઓકે, મૃતોપજીવી મતલબ નામ જ એવું છે કે મૃત કાર્બનિક પદાર્થ, અકાર્બનિકને યાદ રાખો છો. જ્યારે આપણે રસાયણ સંશ્લેષી ભણ્યા હતા એમાં અકાર્બનિક ઘટકોમાંથી એટીપી મેળવતા હતા, બરાબર? તો અહીંયા મૃત કાર્બનિક, મૃત કાર્બનિક પદાર્થોમાંથી પોષણ મેળવે. ઓકે, ક્લિયર વસ્તુ. જ્યારે અહીંયા જીવંત સજીવોમાંથી પોષણ મેળવે. ઓકે, એની ડેફિનેશન જ એ રીતે છે, મતલબ તમને થોડોક અંદાજ આવી જાય છે. આ ખાસ યાદ રાખવાનું, મૃત કાર્બનિક પદાર્થોમાંથી પોષણ મેળવે તો થયું વિષમપોષી જ, બીજામાંથી મેળવ્યું છે ને, મૃતમાંથી મેળવે છે માટે મૃતોપજીવી, અને જીવંતમાંથી મેળવે છે માટે પરોપજીવી. આ બેક્ટેરિયાની મિત્રો વાત ચાલે છે. ઓકે, હવે મૃતોપજીવી જે છે એને ફરી આપણે બે પાર્ટ્સમાં ડિવાઈડ કરી શકીએ છીએ. એક છે અનિવાર્ય, અનિવાર્ય મૃતોપજીવી, અને બીજું છે વૈકલ્પિક મૃતોપજીવી. ઓકે, ક્લિયર? સેમ એ જ રીતે પરોપજીવીમાં બી એના બે પાર્ટ્સ પડે છે. એક છે અનિવાર્ય પરોપજીવી અને બીજું છે વૈકલ્પિક, વૈકલ્પિક પરોપજીવી. ઓકે, એની ડેફિનેશન બહુ જ ઇઝી છે મિત્રો. અનિવાર્ય મૃતોપજીવી મતલબ હંમેશા મૃત પદાર્થમાંથી જ, યાદ રાખ્યું, માંથી જ પોષણ મેળવે. ઓકે, તો આ યાદ રાખીશું કે મૃત પદાર્થોમાંથી જ પોષણ મેળવે છે, માટે આપણે એને કહીએ છીએ અનિવાર્ય મૃતોપજીવી. ઓકે, સેમ એ જ રીતે જો નથી મળતા મૃત પદાર્થો તો જીવન સજીવોમાંથી પણ એ પોષણ મેળવે છે, માટે એને આપણે કહીએ છીએ મૃતોપજીવી. ઓકે, મૃત કાર્બનિક પદાર્થ ની ગેરહાજરીમાં જીવંત સજીવમાંથી પોષણ મેળવે. ઓકે, આ યાદ રાખીશું મિત્રો ખાસ. ઓકે, તો અહીંયા સમજો છો, અહીંયા એવા બેક્ટેરિયા આવે છે કે જેમને કમ્પલસરી મૃત કાર્બનિક પદાર્થ મળે છે તો જે જીવી શકે છે. અહીંયા પહેલી ચોઈસ મૃત કાર્બનિક પદાર્થોની જ છે, બરાબર? પણ જો નથી મળતા તો પછી એ જીવંત સજીવોમાંથી બી પોષણ મેળવે છે. તો એવા સમયે એ બેક્ટેરિયા છે પરોપજીવીમાં આવી જતા હોય છે. સેમ એ જ રીતે પરોપજીવી છે એમાં હંમેશા, અનિવાર્યમાં હંમેશા જીવંત સજીવમાંથી પોષણ મેળવે. તો આપણે એની કે અનિવાર્ય પરોપજીવી, અહીંયા બેક્ટેરિયા છે ને કમ્પલસરી જીવન સજીવ જ મળવો જોઈએ, નહીં તો એમનો નાશ થઈ જતો હશે. જ્યારે જીવંત સજીવની ગેરહાજરીમાં મૃત કાર્બનિક પદાર્થમાંથી પણ પોષણ મેળવે. ઓકે, તો અહીંયા જે વૈકલ્પિક પરોપજીવી છે એમને જો જીવન સજીવ મળે છે તો પહેલી ચોઈસ એમની જીવન સજીવોમાંથી જ છે પોષણ મેળવવાની. પણ કોઈ કારણસર નથી મળતો જીવન સજીવ તો બની શકે છે કે મૃત કાર્બનિક પદાર્થોમાંથી બી પોષણ મેળવે છે. ઓકે, સૌથી પહેલાં અનિવાર્ય જે મૃતોપજીવી છે એના આપણે ઉદાહરણની જસ્ટ નામ લખી દઈએ છીએ મિત્રો. તો અનિવાર્ય મૃતોપજીવી છે એમાં બેસિલસ, બેસિલસ વલ્ગારિસ
आ एक प्रकारना बेक्टेरिया छे, बेसिलस मतलब तमे आकार विषे जाणो छो कि जे अनिवार्य मृतोपजीवी तरीके वर्ते छे। जयरे वैकल्पिक छे एनी अंदर नोधीए छे मित्रों तो स्यूडोमोनास, स्यूडोमोनास ओके। स्यूडोमोनास बेक्टेरिया ए एनु एक थोड़ूक एक्स्ट्रा समझूती आपी दऊं। आ बेक्टेरिया ए मृत कार्बनिक पदार्थ ना मळे तो जीवन सजीवमांथी भी पोषण मेळवी। आ एक आ बेक्टेरिया छे एनी एक एक्स्ट्रा रोल भी छे। आ बेक्टेरियाने डीनाइट्रिफाइंग बेक्टेरिया भी कहेवાય છે, બરાબર। ડીનાઇટ્રિફાઈંગ મતલબ નાઇટ્રોજનનું જે સ્થાપન થયેલું છે જમીનમાં એમાંથી નાઇટ્રોજનને હવામાં મુક્ત કરે છે, ઓકે। અને બીજું જે છે એ લખીએ છીએ મિત્રો, બીજા એક બેક્ટેરિયા એક્સ્ટ્રા લખી દઈએ છે, સ્ટેફાઇલો, સ્ટેફાઇલો કોક્સ, બરાબર। અને આ સ્ટેફાઇલો કોક્સ બેક્ટેરિયા છે એ બી વૈકલ્પિક મૃતોપજીવી છે। નેક્સ્ટ મિત્રો બીજા બે બેક્ટેરિયા લઈ લઈએ છે, એ છે અહીંયા ઉદાહરણમાં લખીએ છીએ મિત્રો, માઇકો બેક્ટેરિયમ, કન્ટિન્યુ લઈએ, માઇકો બેક્ટેરિયમ લેમ્પ્રી નામના બેક્ટેરિયા એવા છે કે જે અનિવાર્ય પરોપજીવી તરીકે વર્તે છે। જ્યારે માઇકોબેક્ટેરિયમ, માઇકોબેક્ટેરિયમ ટ્યુબર ક્યુલોસિસ, ઓકે, આ બંને ની જીનસ સેમ છે પણ સ્પીસીસ અલગ છે, ઓકે। જીનસ સ્પીસીસ મતલબ જાતિ અને પ્રજાતિ એ આપણે પ્રકરણ નંબર એકમાં ચર્ચા કરવાની આવે છે। તો અહીંયા ખાલી યાદ રાખો છો, માઇકોબેક્ટેરિયમ લેમ્પ્રી છે, જેમ તમે જાણો છો મનુષ્ય છે તો હોમોસેપિયન્સ, મકાઈ છે તો જિયામેઝ, એમ આ બેક્ટેરિયા છે એમાં માઇકોબેક્ટેરિયમ બંનેમાં છે, પરંતુ આ લેમ્પ્રી છે એની સ્પીસીસ, જ્યારે એ ટ્યુબરક્યુલોસિસ છે। તો આ રીતે મિત્રો આપણે વિષમપોષી બેક્ટેરિયા મતલબ પરપોષી વિશે વાત કરેલી છે, અને એક બાકી રહેતું હતું સહજીવી, એ મેં તમને રાઇઝોબિયમ બેક્ટેરિયા વિશે થોડુંક સમજાયેલું છે। આ ઉપરાંત થોડીક આપણે વાત કરેલી આની સાથે જ કન્ટિન્યુ કે કેટલાક બેક્ટેરિયા જે છે જે નુકસાનકારક છે, જેને કારણે ટાઇફોઇડ છે, કોલેરા છે જેવા રોગો મનુષ્યમાં થતા હોય છે, ઓકે। અને આ નામ તમે પરિચિત છો કે ટાઇફોઇડ છે, કોલેરા છે, એ બેક્ટેરિયાથી થતા, દૂષિત પાણીને દૂષિત ખોરાકથી થતા હોય છે। આ ઉપરાંત બેક્ટેરિયા જે છે એ વનસ્પતિને બી નુકસાન કરે છે, વનસ્પતિને પણ નુકસાન કરે છે, ઓકે। અને એમાં ખાસ એક યાદ રાખવાનું છે, લીંબુના અંદર, લીંબુ જે ફળ છે એનું લીંબુમાં ચાઠા જોવા મળે છે, બરાબર, જેને સાઇટ્રસ કેન્કર તરીકે ઓળખવામાં આવે છે। તો આ બી થાય છે બેક્ટેરિયાને કારણે। આ ઉપરાંત જે પાલતુ પ્રાણીઓ છે, ગાય ભેંસ છે, એ છે પાલતુ પ્રાણીઓની બી અસર કરે છે। આ ઉપરાંત જે મરઘા જેવા આર્થિક ઉપજ માટે જ્યારે એને મરઘાનો જે છે પોલ્ટ્રી ફાર્મ બનાવવામાં આવે છે, તો એવા મરઘા જેવા પક્ષી મતલબ એક પ્રકારનું વિહગ છે, તો એની અંદર બી કેટલાક બેક્ટેરિયા એમને નુકસાન કરતા હોય છે। તો મિત્રો આ રીતે આપણે યુ બેક્ટેરિયા જે છે એની અંદર ટોટલી માહિતી મેં કમ્પ્લીટ કરેલી છે, ઓકે। હવે નેક્સ્ટ આપણે પ્રજનન વિશે ચર્ચા કરવાની છે। હવે મિત્રો આગળ આપણે બેક્ટેરિયા ઓવરઓલ આપણે વાત કરીશું મિત્રો। હવે બેક્ટેરિયામાં પ્રજનન, ઓકે, પ્રજનન મતલબ પોતાના જેવો બીજો સજીવ બનાવવો, પ્રજનન ઘણા પ્રકારના હોઈ શકે છે। મેઇન આપણે બેક્ટેરિયાની વાત કરીએ છીએ તો લિંગી અને અલિંગી પ્રજનન જોવા મળે છે, ઓકે। એના થોડાક મતલબ બી હું તમને જોડે સમજાવતી જઉં છું। સૌથી પહેલાં જે બેક્ટેરિયા છે એમાં બે પ્રકારના પ્રજનન જોવા મળે છે, એક છે અલિંગી પ્રજનન અને બીજું જે છે એ છે લિંગી પ્રજનન, ઓકે। આપણી બુકની અંદર જે રીતે ફિગર આપેલી છે એના સિવાય બી હું તમને થોડુંક એક્સ્ટ્રા સમજાવીશ, તો એ ટોપિકને તમે બહુ સારી રીતે સમજી શકો છો, ઓકે। તો અલિંગી પ્રજનન જે છે, પહેલાં તો બંનેનો શું
डिफरंट छे। पहलू आपणे अलिंगी प्रजनन अने लिंगी प्रजननना खूब डिटेल में धोरण 12 नी अंदर प्रकरण नंबर 1 छे एनी अंदर वधारे डिटेल छे। हाल तमने थोड़ो कॉन्सेप्ट कही दऊं छूं कि अलिंगी प्रजननी प्रक्रिया छे जेनी अंदर एक सजीव होय एमांथी बीजो सजीव बने छे, बराबर। ज्यारे लिंगी प्रजनन थशे त्यारे सजीवो छे मतलब बे बेक्टेरिया छे एमनी वच्चे कंईक सयुग्मननी प्रक्रिया थशे अने एक बेक्टेरियामांथी कोईक द्रव्य बीजा बेक्टेरियामां जाय छे तो ए बनी जाय छे लिंगी प्रजनन। तो आ वस्तु क्लियर। अलिंगी प्रजननमां एक ज सजीव भाग ले छे, ज्यारे लिंगी प्रजनन जे छे एमां बे सजीव भाग ले छे। घणा डिफरंट छे मित्रो, बराबर। पण मेन वस्तु तमारे आ चेप्टर 11th पूरतुं आटलू याद राखवानुं छे। तो अलिंगी प्रजनन जे छे एमां आपणे बे पार्ट्स आवे छे। एक छे द्विभाजन, सजीव बने छे, एक बेक्टेरियामांथी बे बने, बेमांथी चार बने, जे रीते बने पण એ અલિંગી પ્રકારે છે। એક સજીવ પોતાની જાતે પોતાના જીવો બીજો સજીવ બનાવે છે, દ્વિભાજન છે। અને બીજું અંતઃ બીજાણુ દ્વારા, ઓકે। તો અહીં આપણે દ્વિભાજન મતલબ કે એક પ્રકારનો ભાજનનો પ્રકાર છે, મેઇન ભાજન છે મિત્રો, યાદ રાખો। આપણી એનસીઆરટીની બુકની અંદર ભાજન શબ્દ આપેલો છે। ભાજન જે છે મતલબ ભાગ પડવા, એક બેક્ટેરિયા છે એના ભાગ પડી જાય છે તો આપણે એને શું કહીએ છીએ, ભાજન। અહીંયા દ્વિભાજન આવે છે મતલબ એક બેક્ટેરિયામાંથી બે ભાગ પડે છે તો દ્વિભાજન કહેવાય છે, બરાબર। એક બેક્ટેરિયામાંથી ઘણા બધા મતલબ એક કોષમાંથી ઘણા બધા કોષ બની જાય તો એને બહુભાજન કહેવાય છે, પણ બેક્ટેરિયા છે એમાં દ્વિભાજન સામ જોવા મળે છે, ઓકે। તો અહીંયા કેવી રીતે પ્રોસેસ થાય છે, તો કોઈ પણ એક બેક્ટેરિયા છે એની અંદર જનીન દ્રવ્ય છે, જનીન દ્રવ્ય મતલબ ડીએનએ છે, આટલું વસ્તુ મિત્રો યાદ રાખજો, બરાબર। એટલું આપણે ડીપમાં ના જઈએ તો મિનિમમ આપણને ડીએનએ શું છે એટલો તો ખબર હોવી જોઈએ। તો દાખલા તરીકે આ બેક્ટેરિયા છે, કોઈ પણ એક પ્રકારનો બેક્ટેરિયા, આ બેક્ટેરિયામાં તમને ખ્યાલ છે કે બેક્ટેરિયા આદિ કોષ કેન્દ્રી છે એટલે કોષ કેન્દ્ર પટલ જેવું હોતું નથી, અને એમનામાં જે જનીન દ્રવ્ય હોય છે જેને ન્યુક્લિઓઇડ કહેવાય, બહુ શબ્દો નવા છે મિત્રો તમારા માટે, બરાબર। પણ એટલું તો યાદ રાખો છો કે આ બેક્ટેરિયાનું ડીએનએ છે, બસ આટલી વસ્તુ ક્લિયર, બહુ પ્રાથમિક બેઝ છે, હું તમને એ રીતે સમજાવું છું, ઓકે। તો સૌથી પહેલાં આ એક બેક્ટેરિયા છે એ બેક્ટેરિયામાંથી બે બેક્ટેરિયા બનાવવાના છે, મતલબ દ્વિભાજન થઈ ગયું। તો પહેલાં તો ડીએનએ છે એનું રેપ્લિકેશન થવું જોઈએ, રેપ્લિકેશન મતલબ જેટલો ડીએનએ છે એટલો બેવડાવો જોઈએ, આ વસ્તુ મેઇન છે। જો બેવડાશે નહીં તો તમે પોતે થોડી કલ્પના કરો મિત્રો કે આ બેક્ટેરિયામાં જેટલું જ મટીરિયલ હોય અડધું અડધું થઈ ગયું, અડધું અડધું થાય તો સમવિભાજન કહેવાશે, બરાબર। પણ કેટલીક વાર બે કોષ બને પણ થોડુંક ડિફરન્ટ હોય, ક્યાંક થોડુંક વધારે મટીરિયલ જાય, ક્યાંક થોડુંક ઓછું જાય, બરાબર, તો એને આપણે અસમભાજન કહીએ છીએ। સરખે સરખું જાય છે તો સમભાજન, અને થોડુંક ડિફરન્ટ રહે મટીરિયલની અંદર, બેક્ટેરિયામાં જે કો અંદર દ્રવ્ય છે એમાં થોડુંક આગળ પાછળ રહે, ક્યાંક થોડુંક વધારે જાય છે, એના કારણે થોડુંક બેક્ટેરિયા છે એના કદમાં મતલબ બેક્ટેરિયા છે એમાં દ્રવ્ય થોડુંક વધારે આવે, ક્યાંક થોડુંક ઓછું આવે, તો આપણે એને કહીએ છીએ અસમ, બરાબર। પણ એક વસ્તુ ક્લિયર થાય છે કે જે જનીન દ્રવ્ય હશે એ બેવડાઈ જશે, બરાબર, આ વસ્તુ મેઇન છે। તો અને ત્યારબાદ બેક્ટેરિયા છે એનું અંદર આમ બેવડાઈ ગયા જનીન દ્રવ્ય પછીથી આડી તકતી જેવું બની જાય છે, બરાબર, અને આડી તકતી બને છે એટલે એક બેક્ટેરિયામાંથી કેટલા બની જાય છે, બે બેક્ટેરિયા, ઓકે। તો અહીંયા આપણે એને નોંધીશું, જસ્ટ તમારે એની સમજૂતી સમજવાની છે, ફિગર કે એનું કંઈ ખાસ મહત્વ નથી। તો જે બેક્ટેરિયા અલિંગી પ્રજનન કરે, દ્વિભાજન થાય છે, તો એમાં સૌ પ્રથમ હાજર જનીન દ્રવ્યનું રેપ્લિકેશન થાય, મતલબ કે હાજર જે જનીન દ્રવ્ય છે એનું સ્વયં જનન થાય, સ્વયં જનન, જેવું જનીન દ્રવ્ય હતું એટલું ને એટલું બની જશે, સ્વયં જનન થાય છે, અને ત્યાર બાદ આ ખાસ યાદ રાખજો મિત્રો, અસમભાજન, અસમભાજન થશે, સમભાજન નથી થતું, અસમભાજન થાય છે,
બરાબર અને આ પ્રક્રિયા જે છે મિત્રો સંભાજનની પ્રક્રિયા એ સ્પીડમાં થાય છે બરાબર આ પ્રક્રિયા એ સમવિભાજન અને અર્ધીકરણ કરતા ખૂબ જ ઝડપી છે ઓકે આપણામાં સમવિભાજન બી જોવા મળે છે દૈહિક કોષોમાં સમવિભાજન થાય છે જ્યારે પ્રજનન કોષો બને છે પ્રજનન કોષો બરાબર દાખલા તરીકે મનુષ્ય હોય તો સ્ત્રી હોય તો એના બોડીમાં અંડપિંડમાં અંડકોષ બને પુરુષ છે તો એના શુક્રપિંડમાં શુક્રકોષ બને તો એ સમય દરમિયાન અર્ધીકરણની પ્રોસેસ છે અને એ આપણે પ્રકરણ નંબર જે જ 10મું છે એની અંદર આ બંને વિશે સમજવાનું છે અને થોડુંક તમે મિત્રો 10મા ધોરણમાં બી આના વિશે થોડીક માહિતી મેળવેલી હશે તો આ રીતે અસંભાજન પ્રકારનું વિભાજન થશે ત્યારબાદ મતલબ કે અસંભાજન થશે ત્યારબાદ વચ્ચે આડી તકતી જેવું બને અને એક બેક્ટેરિયામાંથી બે બેક્ટેરિયા બને છે ઓકે તો માટે આપણે એને શું કહીએ દ્વિભાજન આ જસ્ટ મિત્રો તમારે ખાસ સમજવાનું છે બાકી તમને આ તો ખબર જ હોવી જોઈએ કે બેક્ટેરિયામાં દ્વિભાજન દ્વારા અલિંગી પ્રજનન થાય છે અહીંયા તમે જુઓ છો મિત્રો એક જ બેક્ટેરિયામાંથી બે બેક્ટેરિયા બનેલા છે બરાબર આગળ લઈએ છે અંતઃબીજાણુ ઓકે તો આપણે તમને ખ્યાલ હશે મિત્રો અગાઉના મતલબ આગળના લેક્ચરની અંદર આપણે બેક્ટેરિયાના આકારને આધારે ચાર પ્રકાર ભણ્યા હતા ઓકે કોક્સ તમને ખ્યાલ છે કે ગોળાકાર છે ગોલાણું કહીએ છીએ બરાબર પછી સળિયા આકાર જેને કહેવામાં આવે છે બેસિલસ તો એ બેસિલસ બેક્ટેરિયા છે એની તમે આ ફિગર બી ડ્રો કરેલી છે ત્યારે એ ફિગરની અંદર તમને ખ્યાલ હશે મિત્રો કે આવા આકારના બેસિલસ બેક્ટેરિયા અમુક આપણે ડ્રો કરેલા છે તો આ અંદરની બાજુએ આ રીતે બીજાણુ બને છે ઓકે બરાબર એક વસ્તુ ખાસ નોંધવાની છે મિત્રો દ્વિભાજન જેવી પ્રોસેસ જે છે એ નોર્મલી અનુકૂળ પરિસ્થિતિમાં થાય છે અહીંયા નોંધું છું અનુકૂળ પરિસ્થિતિ ઓકે પરંતુ જ્યારે એ જ બેક્ટેરિયામાં બેસિલસ પ્રકારના છે એ પ્રતિકૂળ પરિસ્થિતિમાં અંતઃબીજાણુનો મતલબ એવો થાય છે મિત્રો કે એ આ બેસિલસ બેક્ટેરિયાનો આ કોષ જ છે અહીંયા બી બને છે બરાબર પણ આપણે અહીંયા એક ફિગર છે એમાં ડ્રો કર્યું તો અંદરની બાજુએ બીજાણુ બને છે આપણે જ્યારે ફૂગ વિશે અભ્યાસ કરીશું મિત્રો આ ચેપ્ટરમાં ત્યારે બે પ્રકારના બીજાણુ હોય છે અંતઃબીજાણુ બી હોય છે અને બહિર્બીજાણુ બી હોય છે ઓકે અહીંયા અંતઃબીજાણુ છે અને આ બીજાણુ ક્યારે તો જ્યારે ખૂબ જ તાપમાન હોય પ્રતિકૂળ પરિસ્થિતિ છે બેક્ટેરિયા માટે બરાબર પ્લસ કોઈ રસાયણની હાજરી હોય કે પછી કોઈ એને નુકસાન કરે એવા વિકિરણની હાજરી ત્યારે આ પ્રકારે પ્રજનન કરે છે બરાબર અને આ જે બીજાણુ છે એની આ રીતે દિવાલ હોય છે જાડી હોય છે અને એવા પદાર્થો હોય છે હાજર કે જેને કારણે આ બેક્ટેરિયા છે એના બીજાણુને એની દિવાલ છે એમાં વિશિષ્ટ પ્રકારના પદાર્થો હાજર હોય છે અને એ પદાર્થોની હાજરીને કારણે આ બેક્ટેરિયાએ પ્રતિકૂળ પરિસ્થિતિનો સામનો કરી લે છે અને જ્યારે અનુકૂળ પરિસ્થિતિ આવે છે ત્યારે આ બીજાણુ છે બહાર નીકળી જશે અને ફરી નવા બેક્ટેરિયા ગ્રો થતા હોય છે તો મિત્રો આ રીતે આપણે અલિંગી પ્રજનન વિશે ચર્ચા કરેલી છે ઓકે નેક્સ્ટ મિત્રો આપણે ચર્ચા કરવાની છે લિંગી પ્રજનન ઓકે તો લિંગી પ્રજનન જે છે એમાં એક વસ્તુ ખાસ યાદ રાખજો કે સયુગ્મન જોવા મળે છે સયુગ્મન
बराबर। तो बे बेक्टेरिया छे ए संयुग्मन में भाग ले छे, बराबर। कोई केवा बेक्टेरिया छे, नॉर्मली अहीं हूँ तमने जे फिगर बताऊँ छूं आपणी बुकनी एनसीईआरटीनी बुकनी अंदर बहु नॉर्मल फिगर बताएली छे, जेना द्वारा तमने लिंगी प्रजननो कॉन्सेप्ट क्लियर नहीं थाय, ओके। पण अहीं हूँ जे समझावुं एने आधारे पछी तमने तमारे बुकना सेंटेन्सने समझवानो, पछी थोड़ुंक तमे फिगरने समझशो तो वधारे ख्याल आवशे। अहीं हूँ थोड़ीक वधारे फिगर ड्रॉ करीश, बराबर, जेथी करीने तमने अंदाज रहेशे लिंगी प्रजनन, बराबर। अलिंगी प्रजननुं मैं वात करी कि जेमां एक જ સજીવ ભાગ લે છે, બરાબર। લિંગી પ્રજનનમાં બે બેક્ટેરિયા ભાગ લે છે, તો અહીંયા હું બેક્ટેરિયા ડ્રો કરું છું મિત્રો। તો આ રીતે બેક્ટેરિયા જે છે એ બેક્ટેરિયાની અંદર એનું આ બેક્ટેરિયલ ક્રોમોઝોમ છે, ક્રોમોઝોમ મતલબ રંગ સૂત્ર, બરાબર। આને આપણે બેક્ટેરિયલ ક્રોમોઝોમ કહે છે, ક્રોમોઝોમ મતલબ કે મિત્રો રંગ સૂત્ર, ઓકે। જેમ મનુષ્ય છે તો મનુષ્યમાં 46 રંગસૂત્રો, મતલબ 23 જોડ રંગસૂત્રો છે, એમ બેક્ટેરિયા છે એમાં પણ આવા રંગસૂત્રો હોય છે, ઓકે। આ ઉપરાંત બેક્ટેરિયા જે છે એમાં એક વિશિષ્ટ પ્રકારનું પ્રાથમિક ડીએનએ જોવા મળે છે, બરાબર। આ જે છે એનું એક પ્રકારનું પ્રાથમિક ડીએનએ જેની આપલે થવાની છે। લિંગી પ્રજનનમાં એક વસ્તુ છે, બે બેક્ટેરિયા એકબીજાની નજીક આવે છે, એક બેક્ટેરિયામાં કોઈક એવું દ્રવ્ય છે કે જે બીજા બેક્ટેરિયામાં એબસન્ટ છે, બરાબર। અને એને કારણે એક બેક્ટેરિયામાંથી એ દ્રવ્ય બીજા બેક્ટેરિયામાં જાય છે, અને જે બેક્ટેરિયામાંથી જતું રહ્યું છે બેક્ટેરિયાનું ક્રોમોઝોમલ ડીએનએ દ્વારા ફરી બની જશે, ઓકે। તો આવા બેક્ટેરિયા છે જેમાં આ ફેક્ટર છે, યાદ રાખજો, આ એ જે પ્રાથમિક ડીએનએ જેને કહીએ છીએ મિત્રો એને એફ પ્લસ ફેક્ટર કહેવાય છે, ફેક્ટર મતલબ આવો કારક, બરાબર। તો આવા બેક્ટેરિયા છે એને મેલ તરીકે ઓળખવામાં આવે છે, નોર્મલી મેલ ફિમેલ બધા એ ઉચ્ચ કક્ષાના સજીવોમાં છે, નર માદા જેવું, પણ આવા એફ ફેક્ટરની હાજરી છે તો આપણે એને કહીએ છીએ મેલ, ઓકે। સેમ એ જ રીતે બીજા બેક્ટેરિયાની વાત કરીએ છીએ, આ બેક્ટેરિયા છે એમાં આ ક્રોમોઝોમલ ડીએનએ તો છે જ, પરંતુ આમાં આવું એફ ફેક્ટર ગેરહાજર છે, એફ માઇનસ કહેવાય। માઇનસનો મતલબ એવું થશે મિત્રો કે એફ ફેક્ટર જો અમે અહીંયા ડ્રો નથી કર્યું, ડ્રો નથી કર્યું એનો મતલબ એ થાય છે કે નથી, તો આપણે એવા બેક્ટેરિયાને ફિમેલ તરીકે ઓળખીએ છીએ, બરાબર। હવે લિંગી પ્રજનન થાય છે, જો બંને બેક્ટેરિયા એકબીજાની નજીક આવે છે, બરાબર, નજીક આવે છે, બે સજીવે ભાગ લીધો તો લિંગી કહેવાય છે। અલિંગીમાં શું થાય છે કે એક જ સજીવમાંથી બને છે ને, તો આપણે એને અલિંગી કીધું હતું, ઓકે। એક બેક્ટેરિયા છે એના ભાગ થઈને બે બેક્ટેરિયા બની જાય છે તો એ અલિંગી છે, બે થાય છે તો દ્વિભાજન છે। પણ અહીંયા જુઓ બે બેક્ટેરિયા એકબીજાની નજીક આવે છે, હું ડ્રો કરું છું મિત્રો, તમને ખ્યાલ આવી જશે, હવે આ જે રચના છે ખાસ પીલી કહેવાશે। મેં તમને અગાઉના લેક્ચરમાં થોડીક વાત કરેલી હતી, બરાબર, કસાવાળો જ્યારે ટોપિક ચાલુ થયો હતો ત્યારે મેં તમને કસા ડ્રો કરીને પીલીની વાત કરી હતી, અને પીલી જે છે મતલબ એને કહેવામાં આવે છે સયુગ્મન નલિકા, બરાબર। અને આ સયુગ્મન નલિકા છે એની મદદથી બે બેક્ટેરિયા એકબીજાની નજીક આવે છે, ઓકે। આ જે ઉપરવાળા બેક્ટેરિયાનું જે મટીરિયલ છે એ તો છે જ અહીંયા બી એ છે, પરંતુ જે આ એફ ફેક્ટર છે અહીંયા એ એફ ફેક્ટર સયુગ્મન નલિકામાંથી આ તીર બતાવે છે કે આપલે થાય છે, ઓકે। અને આપલેને કારણે હવેની જે પોઝિશન આવશે એ પોઝિશન શું બતાવે છે, તો આ રીતે બેક્ટેરિયા આપણે ડ્રો કરતા જઈએ છીએ મિત્રો, પછી છૂટા બી પડી જવાના છે, આ એમના જે ડીએનએ છે જેને આપણે બેક્ટેરિયલ ક્રોમોઝોમ કીધા એ તો છે જ, પરંતુ અહીંયા ઓલરેડી પહેલું જે એફ ફેક્ટર હતો એ અહીંયા એન્ટર થઈ ગયો, આ બેક્ટેરિયામાંથી એફ ફેક્ટર હતો
આપણે એ જ રીતે હું પેન યુઝ કરું એટલે થોડોક તમને અંદાજ આવશે કે એફ ફેક્ટર આ બાજુ આવી ગયો, મતલબ આ એફ ફેક્ટર છે. ઓકે, અને કેપિટલ નામ આપેલું છે, બરાબર. એની વધારે આપણે કારક બાજુ જવું નથી. આ કોઈ એક પ્રકારનું ડીએનએ છે કે જેને આપણે એફ ફેક્ટર કીધેલું છે. ઓકે, મતલબ કે ડીએનએની શું થતી હોય છે આપણે, તો એ સમય દરમિયાન જે આ બેક્ટેરિયા જે છે એનું અહીંયા જનીનદ્રવ્ય આવી જાય છે, બરાબર. જનીનદ્રવ્યની આપલે થાય છે તો આ બેક્ટેરિયામાં યાદ રાખજો છૂટા પડે છે એ પહેલાં એફ ફેક્ટરનું રેપ્લિકેશન થઈ જશે, મતલબ કે એનામાં એફ ફેક્ટર બની જશે, બરાબર. એક આવી રીતે બેક્ટેરિયાનો કોષ છે એનો ક્રોમોઝોમલ ડીએનએમાં અને કોષની અંદર એવી ખાસિયતો છે કે પોતાનો ઘટક અહીંયા આવી જાય છે તો એમાં ફરી બીજો બની જશે અને પછી બંને જુદા પડી જાય છે. એટલે જે આ જે છે ઉપરવાળો બેક્ટેરિયા એની અંદર આપણે જોઈએ છીએ તો આ રીતે એનો બેક્ટેરિયલ ક્રોમોઝોમ, સેમ એજ રીતે આ બેક્ટેરિયા છે એને હું અહીંયા ડ્રો કરું છું મિત્રો. આ એ છે બેક્ટેરિયા, બરાબર. આ બેક્ટેરિયા જે હજેને મળેલો છે એ તો આ બેક્ટેરિયા આપણે એને મળી ગયો એફ ફેક્ટર, મતલબ કે આ એફ પ્લસ આપણે જેને કીધું એફ ફેક્ટર હાજર છે, બરાબર. અને આ એફ ફેક્ટર જે હાજર છે માટે આ મેલ બની જશે અને અહીંયા જેનું અહીંયા આવી ગયો તો, બરાબર, આ બેક્ટેરિયામાંથી અહીંયા ઘટક આવી ગયો તો મતલબ ડીએનએ આવી ગયો તો એમાં ફરી નવો બની ગયો, કારણ કે આપણે અહીંયા નોંધ્યું કે એનું રેપ્લિકેશન થઈ જશે, મતલબ કે અહીંયા પણ એફ ફેક્ટર હાજર છે, બરાબર. મતલબ મેલ બને છે. તો આ રીતે આપણે સયુગ્મન જે છે એ મતલબ આ રીતે એક જ બેક્ટેરિયા છે એનામાં જનીનદ્રવ્યની આપલે થઈ. ઓકે, એ નોંધીએ છીએ મિત્રો, જનીન દ્રવ્યની મતલબ કે ડીએનએની આપલે થાય. આ ખાસ યાદ રાખો છો. અને આવા પ્રજનનને મિત્રો આપણે શું કહીએ છીએ, લિંગી પ્રજનન. ઓકે, હવે અહીંયા થોડોક એક નાનો ટોપિક આપણે લઈ લઈએ છીએ મિત્રો, માઇક્રોપ્લાઝમા. એટલે આપણે આ મોનેરા છે કમ્પ્લીટ થશે. માઇક્રોપ્લાઝમા એક પ્રકારનો મોનેરા સૃષ્ટિમાં જ સમાવિષ્ટ યુ બેક્ટેરિયા જ છે માઇક્રોપ્લાઝમા, બરાબર. આ એક પ્રકારના બેક્ટેરિયા જ છે, પરંતુ એ આ સજીવ એવો છે કે જેને કોષ દિવાલ વિહીન છે. બેક્ટેરિયાને કોષ દિવાલ છે પણ બેક્ટેરિયામાં જે માઇક્રોપ્લાઝમા છે એને કોષ દિવાલ નથી હોતી. આ વસ્તુ યાદ રાખો છો. ઓકે, આ ઉપરાંત ઓટુની ગેરહાજરીમાં પણ જીવંત છે અને નાનામાં નાનો કોષ છે. ઓકે, બેક્ટેરિયા ઓલરેડી કદમાં નાના છે, ઉપરાંત એનામાં કોષ દિવાલ નથી, બરાબર. અને એને કારણે એ કદમાં નાના છે અને આ જે છે એ નોર્મલી વનસ્પતિને બી નુકસાન કરે છે, વનસ્પતિ તેમજ પ્રાણીઓને નુકસાન કરે. ઓકે, તો નોર્મલી થોડુંક આનું એક એક્સ્ટ્રા સાંભળી લઈએ મિત્રો કે પ્રાણીઓ જે છે તો એવા ઘણા પ્રાણીઓ છે કે જેને ન્યુમોનિયા થતો હોય છે, બરાબર. મનુષ્યને બી ન્યુમોનિયા થાય છે તો એના ફેફસાની અંદર જે પ્રવાહી છે ફૂફૂસીય પ્રવાહી એમાં આ માઇક્રોપ્લાઝમા જોવા મળ્યા અને ત્યારે પ્રાણીઓની અંદર એને પીપીએલઓ તરીકે ઓળખવામાં આવે છે, પ્લુરો ન્યુમોનિયા લાઈક ઓર્ગેનિઝમ. ઓકે, આટલું એક એક્સ્ટ્રા યાદ રાખીશું. અને વનસ્પતિ છે એમાં અનવાહક પેશીને નુકસાન કરે છે, અનવાહક પેશી. ઓકે, ખોરાકનું વહન કરે એને અનવાહક પેશી કહેવામાં આવે છે. તો વનસ્પતિમાં ચાલની નલિકા અને અનવાહક મૃદુતકમાં આ માઇક્રોપ્લાઝમાને કારણે નુકસાન થતું હોય છે. તો આટલું મિત્રો માઇક્રોપ્લાઝમાની ખાસિયત યાદ રાખીશું. ખાસ કોષ દિવાલ વિહીન
ઓટુની ગેરહાજરીમાં જીવે, સૌથી નાનામાં નાનો છે, વનસ્પતિઓમાં અન્નવાહક પેશીને નુકસાન કરે છે, જ્યારે પ્રાણીઓ છે એમાં આ રીતે ન્યુમોનિયા કરે છે, ઓકે, ન્યુમોનિયા માટે જવાબદાર છે, ઓકે. તો આ રીતે આપણે આ કમ્પ્લીટ કર્યું છે મિત્રો. મોનેરા સૃષ્ટિ કમ્પ્લીટ થાય છે. નેક્સ્ટ આપણે પ્રોટિસ્ટા સૃષ્ટિની ચર્ચા કરીશું. થેન્ક યુ.